हरे जय जगदीश हरे जय नरसिंहदेव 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 जय नरसिंहदेव जय प्रहलाद महाराज प्रहलाद महाराज प्रहलाद महाराज जय प्रहलाद महाराज जय जय प्रभुपाद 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 जय श्रीला प्रभुपाद जय जय गुरुदेव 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 जय जय गुरुदेव निताय गौर हरि बोल हरि बोल हरि बोल निताय गौर हरि बोल निताय गौर प्रेमानंदे हरि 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 हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. ખૂબ ખૂબ ધન્યવાદ માનસી માતાજી અને બધા જ વહાલા વૈષ્ણવોનું ખૂબ ખૂબ સ્વાગત છે. હરે કૃષ્ણ. હરે સુંદર પ્રભુજી. હરે हरे કૃષ્ણ. कृष्णा प्रभु जी दंडवत प्रणाम। દંડવત પ્રણામ પ્રભુ. વેલકમ. નીલપા માતાજી, નૈના નડિયાદરા માતાજી, મહેશ કાપડિયા પ્રભુજી, મયુર રાઠોડ પ્રભુજી, હિરલ માતાજી અને મુકેશ મકવાણા પ્રભુ, દિલીપ ઠક્કર પ્રભુ એન્ડ ઓકે લતા માતાજી છે. લતા માતાજી હરે કૃષ્ણ. પાંચાન પ્રણામ. દંડવત પ્રણામ. વેલકમ. કલ્પેશ પરમાર પ્રભુ એન્ડ નમ્રતા માતાજી, પાયલ માતાજી, વિક્રમ પંડ્યા પ્રભુજી, વેલકમ. ઓકે. हरे कृष्ण प्रभु આરતી માતાજી હરે કૃષ્ણ. हरे कृष्ण हरे प्रभु। कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्णा प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी વિક્રમી दंडवत કૃષ્ણ प्रणाम। પ્રભુ, સુરક્ષા માતાજી, વેલકમ. हरे कृष्ण प्रभु। ખૂબ ખૂબ સ્વાગત છે. લતા માતાજી વેલકમ. શરૂઆત કરશું. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના. મંગલાચરણ જે આપણે શરૂઆત કરીએ. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદ की जय. श्रील प्रभुपाद की जय. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितंश्च. हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण कृष्णा कृष्णा हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण। हरे कृष्णा. हरे वेलकम. कृष्ण प्रभु दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम।
કૃષ્ણ કૃપાલય પ્રભુ વેલકમ. પારસ માતાજી વેલકમ. જગન માતા, જય શ્રી માતાજી, બેલા માતાજી, ભાવ સિંધુ, શ્રી ચૈતન્ય પ્રભુ વેલકમ. ધન્યવાદ પ્રણામ. બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. વેલકમ. ઓકે, અત્યાર સુધી આપણે 6 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી ચૂક્યા છીએ. ખરેખર ભગવાનના સંતો મહંતોના શ્રીલ પ્રભુપાદજીના ખૂબ ખૂબ આશીર્વાદ છે આપણા બધા ઉપર કે આજે રવિવારની સવારે સવારે ઉઠીને આપને ભગવદ્ ગીતા સાંભળવાની ઈચ્છા થાય છે. મને લેક્ચર લેવાની ને તમને બધાને સાંભળવાની. આ બહુ મોટી વાત છે. રવિવાર એટલે માયાનો દિવસ કહેવાય. આજે આપણી આજુબાજુમાં જોઈએ તો લોકો સૂતા છે, કારણ કે કાલે સેટરડે નાઇટ હતી. તો બરાબર ને, લેટ નાઇટ સુધી મૂવી, ટીવી, સિરિયલ, પાર્ટી. મેગા સિટીમાં તો ઘણું બધું ચાલતું હોય. નાના નાના સિટીમાં ટીવી, સિરિયલ, મોબાઈલ ના કારણે અડધી રાત સુધી જાગવાનું થાય. અને રવિવારે તો ઉઠવાનું ના હોય. એમ રવિવાર તો કે ભાઈ જયારે ઊંઘ ઉડે ત્યારે ઉઠવાનું હોય. ઘોર તમો ગુણ. બરાબર. તો ખરેખર ખૂબ આશીર્વાદ છે પ્રભુપાદના આપણા ઉપર કે જેથી આપણને સવારે સવારે આ ભગવદ્ ગીતાનું વર્ગમાં હાજરી આપવા માટેની ઈચ્છા થાય છે. અને બહુ રેર વસ્તુ છે. વિરલાવો હોય એ ભગવદ્ ગીતામાં 18 અધ્યાય ની કન્ટિન્યુટી જાળવી શકે અને પછી લેવલ 2 માં આવે અને લેવલ 2 ના 700 શ્લોકો ભણી અને પોતાના જીવનમાં એપ્લાય કરે. જેવું સાંભળે એવું ચિંતન કરે અને ચિંતન કરીને પોતાના જીવનમાં એપ્લાય કરે ત્યારે એનું શ્રવણ પૂરું થાય. આપણે ગઈકાલે વાત કરી હતી, શ્રવણ એટલે ખાલી સાંભળવું નહીં. કઈ આવ્યા, સાંભળી લીધું અને જતા રહ્યા, એને શ્રવણ ના કહેવાય. શ્રવણના 3 તબક્કા છે, આપણે ગઈકાલે વાત કરી. તો બહુ એવા વિરલાઓ હોય છે, બહુ રેર હોય છે કે જે આ 3 તબક્કા શ્રવણના પૂર્ણ કરી શકે. અને એના માટે સ્વયં ભગવાન આજે આ અધ્યાયની અંદર 2 શ્લોક આપણને આપે છે. રેર છે, વિરલાઓ છે. ઓકે, તો અત્યાર સુધી જે ચર્ચાઓ કરી, નાનું એવું રિવિઝન આપણે લઈ લઈએ 5 મિનિટની અંદર. તમારે ફટાફટ બોલવાનું છે. ચાલો, પહેલો અધ્યાય. અધ્યાય પહેલો શું આવશે પેલા અધ્યાયની અંદર? મોટું મોટું બોલો બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે પરેશ શાહ પ્રભુજી. ચાલો, એક વ્યક્તિ બોલે એટલે બીજાએ નહીં બોલવાનું. પરેશ શાહ પ્રભુજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. 3 વ્યક્તિની મનોસ્થિતિ, બરાબર દુર્યોધન, અર્જુન અને ધૃતરાષ્ટ્ર. બરાબર. આપણે શંખનાદ થયો છે. અંકનાદ. પછી થર્ડ વન છે આપણે અર્જુનને યુદ્ધ ન કરવાના 4 કારણ પ્લસ 5મું કારણ અધ્યાય 2 માં. બરાબર, પરફેક્ટ. ચાલો, પેલો અધ્યાય પૂરો. બીજો અધ્યાય. બરાબર. હિરલ પટેલ માતાજી, જે પેલા માઇક ચાલુ કરે એનું નામ લેશે ને બોલવાનું. હિરલ પટેલ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. બીજા અધ્યાયમાં અર્જુનના જે યુદ્ધ ના કરવાના કારણો હતા તેનું સમાધાન શ્રી કૃષ્ણ ભગવાન દ્વારા એને સમજાવવામાં આવ્યું છે કે ઓકે. યુદ્ધ અને એને યુદ્ધ કરવા માટે પ્રેરિત યુદ્ધ કરવા માટે પ્રેરણા, શરણાગતિ, બરાબર, અને વ્યક્તિના પતનના 8 તબક્કા. ઓકે, ચાલો. ભગવત બીજો અધ્યાય. સાક્ષાત્કારના 3 તબક્કા. ભગવત સાક્ષાત્કારના તબક્કા, ભગવાન કોણ છે, આ બધી ઘણી બધી ચર્ચાઓ. મોટું મોટું તો કે પેલા અધ્યાયના 5 પ્રશ્નોના જવાબ બીજા અધ્યાયની અંદર આપી દીધા. ચાલો, ત્રીજો અધ્યાય. ત્રીજો અધ્યાય. માઇક પેલું ચાલુ કોનું થાય છે? કર્મના પ્રકાર. નહીં, રિપીટ નહીં કરીએ આપણે, રિપીટ નહીં કરીએ. નવા પાર્ટિસિપન્ટ આગળ આવો પ્લીઝ. ત્રીજો અધ્યાય. ચાલો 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 ચાલો. ત્રીજો અધ્યાય, ચેપ્ટર નંબર 3. કોણ બોલે છે? જે કઈ આવડે તે એના વિશે. 1.5 કલાકનો લેક્ચર આપણે હરે કૃષ્ણ સાંભળ્યો છે તો પ્રભુજી. એક નીલપા માતાજી. ચાલો, ત્રીજો અધ્યાય. જ્ઞાન યોગ અને કર્મ યોગ. એના પછી આપણને 4 આશ્રમ પણ આપ્યા છે કે બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમમાં. તમે ચોથો અધ્યાયનું બોલો છો ને? ચોથા અધ્યાયમાં છે ને, ચાતુર્ણ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગશ. ત્રીજો અધ્યાય. ચાલો, કમોન. ત્રીજો અધ્યાય. જયશ્રી બા પરમાર માતાજી. ત્રીજો અધ્યાય. નથી આવતું, ડિસ્ટર્બન્સ બહુ છે. જયશ્રી બા પરમાર માતાજી, માઇક બંધ કરી દો તમે. ચાલો, ત્રીજો અધ્યાય. કોઈ બોલશે ત્રીજા અધ્યાય વિશે? મોના અંધારિયા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો. 4 યુગ અને 4 યુગના ધર્મો, 4 પ્રકારના કર્મો, પછી વિકર્મ, સકામ કર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ એ શીખ્યા. પછી ભોગ મંત્ર જે પ્રેક્ટિકલ છે એ શીખ્યા. પછી જપ યજ્ઞ એ કરવાનું એ શીખ્યા. અને નર્કના 3 દ્વાર છે. ડન. ચોથો અધ્યાય. ચાલો, અધ્યાય નંબર 4.
જયંત પટેલ પ્રભુ, અધ્યાય નંબર 4. ડ્રાઇવિંગ કરો છો પ્રભુ, પ્લીઝ ટેક કેર. ચાલશે, રહેવા દો. ડ્રાઇવિંગમાં ધ્યાન આપો, કઈ વાંધો નહીં. વિડીયો ચાલુ કરવાની જરૂર નથી. પ્લીઝ ટેક કેર પ્રભુ. ચાલુ ડ્રાઇવિંગ નહીં કરો પ્રભુ, પ્લીઝ. હરે કૃષ્ણ પ્રભુજી. ચોથો અધ્યાય હવે બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. દિવ્ય જ્ઞાનમાં આપણને 4 પરંપરા કીધી હતી ને, ગુણાતીત પરંપરા, શૈવ્ય, પછી કુમાર, લક્ષ્મી, ગૌડીય, મધ્વ પરંપરા, જે આપણે ઇસ્કોન સાથે સંકળાયેલા છીએ, એ ચર્ચા કરવામાં આવી છે. બ્રહ્મશ્રી રુદ્રકુમાર એમ યાદ રાખવાનું. બ્રહ્મશ્રી રુદ્રકુમાર. બ્રહ્મશ્રી રુદ્રકુમાર. ઓકે. હા, ઓકે. ઘણું બધું છે ચોથા અધ્યાયની અંદર. બહુ બધા વિષયોને આવરી લીધા છે. ભગવાન શું કામ આવે છે, ભગવાનના આવવાનો હેતુ શું છે, આ બધું જાણીને શું ફાયદો છે, બરાબર, આ બધી ચર્ચાઓ છે ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાનની અંદર. ઓકે, 5મો અધ્યાય. ચાલો, અધ્યાય નંબર 5, કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ. એનીબડી? ઓકે. અર્જુનનો પ્રશ્ન હતો, ભગવાન ત્યાગ માર્ગે જાઓ, સંન્યાસ લઈ લઉં કે શું કરું? ભગવાન કે નહીં અર્જુન, એવી રીતના કર્મ કરવાનું છે કે જગતમાં રહી અને કર્મના બંધન ના થાય અને કર્મ પણ થાય. બ્રહ્મણા થાય કર્માણી, બરાબર. ભગવાન કે છે સંગમ ત્યક્તા કરોતિ ય લિપ્યતે સન પાપે ન પદ્મપત્ર મિવાંબસા. એક્ઝામ્પલ આપીને ભગવાન સમજાવે છે કે કેવી રીતના કર્મ કરવું જોઈએ. ભગવત ભક્તિ વગર કોઈ સંન્યાસ લઈ લે, કોઈ ત્યાગ કરી દે, છોડી દે, તો ભગવાન કહે છે સંન્યાસસ્તુ મહાબાહો, બરાબર. દુઃખમ આપતું અયોગત. અયોગત છે, ભગવાન સાથે જોડાણ નથી તો દુઃખ મળવાનું છે. ગમે એટલો મોટો ત્યાગી હોય, બરાબર, કોઈ મતલબ નથી રહેતો. કર્મ તો કરવું પડશે, પણ કૃષ્ણ ભાવના યુક્ત. 5મા અધ્યાયમાં ક્લિયર થયું. 6થો અધ્યાયમાં શું આવે? ચેપ્ટર નંબર 6. યોગના 8 પ્રકાર વિશે દર્શાવવામાં આવ્યું છે, અને સાથે સાથે જ્ઞાન યોગી, કર્મયોગી, હઠયોગી, એ બધા વિશે દર્શાવવામાં આવ્યું છે, અને કહ્યું છે કે સૌથી શ્રેષ્ઠ ભક્તિ યોગી છે. હરે કૃષ્ણ. હરી બોલ. ખૂબ સરસ. તો આવી રીતના 6 અધ્યાય આપણે ગઈકાલે પૂર્ણ કર્યા. પેલા અધ્યાયની અંદર અર્જુનના યુદ્ધ ના કરવાના 4 અને બીજાનો મળીને 5 કારણ. બીજા અધ્યાયમાં બધા પ્રશ્નના જવાબ એક સાથે આપ્યા. અર્જુન કન્ફ્યુઝ થયા. ત્રીજા અધ્યાયની શરૂઆતમાં અર્જુને પૂછ્યું, ભગવાન આઈ એમ કન્ફ્યુઝ, મને સમજાતું નથી, મને થોડું વિસ્તારપૂર્વક સમજાવો કે મારે જ્ઞાન માર્ગ ઉપર જવું છે કે મારે ત્યાગ માર્ગ ઉપર જવું છે, કર્મ માર્ગ ઉપર જવું, ભક્તિ માર્ગ ઉપર જવું કે જ્ઞાન માર્ગ, ત્યાગ માર્ગ ઉપર જવું. મને આઈ એમ નોટ શ્યોર, હું કન્ફ્યુઝ છું. એટલે ત્રીજા અધ્યાયની શરૂઆતમાં પ્રશ્ન પૂછ્યો તો ભગવાન ત્રીજા અધ્યાયમાં કર્મયોગ આપે છે અર્જુનને, અને ભગવાન સમજાવે છે કે અર્જુન, કે તારે નિયત કર્તવ્ય કર્મ તો કરવું જ પડશે, કન્ફર્મ. કર્મ કર્યા વગર તો આ દેહનું નિર્વાહ પણ થશે નહીં. મોટા ભાગના લોકો આટલું સાંભળીને ભગવદ્ ગીતાનો સાર સમજી લે ને એમ થાય બસ ભગવાને કીધું છે કર્મ કરો, બીજું કઈ કરવાનું નથી, ભક્તિ કરવાની જરૂર નથી, બીજું કઈ નહીં, બસ નીતિમત્તાપૂર્વક કર્મ કરો. તો ત્રીજા અધ્યાયનું આટલું જ્ઞાન પ્રાપ્ત કરીને લોકો ભાગી જતા હોય છે, બરાબર. તો ત્રીજા અધ્યાયમાં કર્મયોગનું જ્ઞાન તો આપ્યું, પણ ચોથા અધ્યાયની કન્ટિન્યુટીમાં ભગવાને દિવ્ય જ્ઞાન આપ્યું. ભગવાને પોતાના વિશેનું જ્ઞાન, પોતાનો અવતાર શું કામ અહીંયા વારંવાર આવવાનું કારણ છે, પોતાની સ્થિતિ શું છે, આ બધી ચર્ચાઓ કરી. તો 5મા અધ્યાયની શરૂઆતમાં અર્જુન પાછા કન્ફ્યુઝ થયા કે ભગવાન તમે તો ત્રીજા અધ્યાયમાં કર્મ કરવાનું કહ્યું ને ચોથા અધ્યાયમાં તમે એમ કહ્યું કે દરેક પ્રકારના જે કર્મ છે, યજ્ઞ છે, જ્ઞાનમાં પરિણમે છે, મતલબ તમે જ્ઞાનને શ્રેષ્ઠ કહ્યો છે ચોથા અધ્યાયની અંદર. તો હું ફરીથી કન્ફ્યુઝ થયો કે મારે ત્રીજા અધ્યાયમાં આગળ વધવાનું કે ચોથા અધ્યાયમાં આગળ વધવાનું. તો 5મા અધ્યાયની શરૂઆતમાં પ્રશ્ન પૂછે છે તો ભગવાન એને એકદમ ક્લિયરલી કહે છે કે અર્જુન તું સમજ્યો નહીં, હું તને જે સમજાવી રહ્યો છું, મારો કહેવાનો મતલબ એ છે જ્ઞાન અને કર્મ માર્ગ બે જુદા જુદા નથી. ભગવાન અર્જુનને કહે છે જ્ઞાન અને કર્મ માર્ગ જુદા નથી. જ્ઞાન પ્રાપ્ત કરીને જે કર્મ કરવામાં આવે છે એને જ ભક્તિ યોગ કહેવામાં આવે છે. ભગવદ્ ગીતાની અંદરથી જ્ઞાન પ્રાપ્ત કરીને એને પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટેશન જયારે કરવામાં આવે ભક્તિ યોગ કહેવામાં આવે છે, એ જ કર્મયોગ છે. ભગવદ્ ગીતામાં જે કર્મયોગ આપ્યો છે આ કર્મયોગની વાત છે. યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર. કયો કર્મ? યજ્ઞ અર્થાત ભગવાન વિષ્ણુ પ્રીત્યાર્થે, ભગવાન કૃષ્ણ પ્રીત્યાર્થે. આ માત્ર કર્મયોગની ચર્ચા છે. આપણે જે કર્મ કરીએ છીએ એમાં તો એનો તો નિષેધ કરી દીધો ત્રીજા જ અધ્યાયની અંદર. ભગવાને શું કીધું કે યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન, કે ભગવાનની પ્રસન્નતા અર્થે કરવામાં આવેલા કાર્ય સિવાયના કોઈ પણ કર્મ તમને બંધન કરશે, તમે ફસાઈ જશો. એટલે આપણને ત્રીજા અધ્યાયમાં જ આપણા જે ભૌતિક જે કાર્યો છે ભગવાન એમાં નિષેધ કરી દીધો છે. ખાલી કૃષ્ણ પ્રીત્યાર્થી કર્મની વાત થઈ. ભગવાને એ જ વસ્તુ ડિટેલમાં 5મા અધ્યાયમાં સમજાવી. અર્જુનના મનમાં એક કન્ફ્યુઝન રહ્યું. ભગવાને વાત સાચી, પણ યોગી તો એના કરતા શ્રેષ્ઠ હશે ને. જંગલમાં જતા રહી, એક પગે ઉભા રહી, હઠયોગી,
ધ્યાન યોગી, અષ્ટાંગ યોગી, બરાબર. તો ભગવાન કે 1 મિનિટ હું તને સમજાવું. તો ભગવાન આખો અષ્ટાંગ યોગ સમજાવે, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ, ને બધું સમજાવીને ભગવાન છેલ્લે એક શ્લોક આપી દે. આગળના બધા જ અધ્યાયનો સાર રૂપ શ્લોક કયો આવ્યો ગઈકાલે? કોઈ તમને એમ કે ભાઈ ભક્તિ યોગ છે શ્રેષ્ઠ છે, એવું ક્યાં કીધું છે? ભક્તિ કરવાની ક્યાં કીધી છે? કયો શ્લોક છે? બોલો. અરાધિકા માતાજી બોલો, અરાધિકા માતાજી હરે કૃષ્ણ પ્રભુજી. બોલો. છઠ્ઠા અધ્યાયનો યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મ નહીં. નહીં. કન્ક્લુડિંગ શ્લોક. કન્ક્લુડિંગ યોગિનામપી સર્વેષામ. બોલો. હા, ભગવાને કન્ક્લુઝન આપ્યું. આ સમજવું બહુ જરૂરી છે. ભગવાન ભગવદ ગીતામાં સાંખ્ય યોગ આપે છે, કર્મયોગ આપે છે, જ્ઞાન યોગ આપે છે, ઇવન સકામ કર્મયોગ એ ભગવાન આપ્યો. તો આ પ્રાપ્તસી સ્વર્ગ જીતવા ભોગશે મહિમ. આ શ્લોક શેના છે? સકામ કર્મયોગ. આ કરીશ તો આ મળશે, આ કરીશ તો આ મળશે. તો આ બધું આપ્યું, પણ સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે કન્ક્લુઝન શું છે, કરવાનું શું કહ્યું છે. જ્ઞાન તો બધું ભગવાન એટલા માટે આપે છે કારણ કે ભગવાન આગળ 12મા અધ્યાયમાં કહે છે કે મારો ભક્ત દક્ષ છે, મારો ભક્ત નિપુણ છે. એવું નથી કે મારા ભક્તને ભક્તિ યોગની ખબર પડે છે તો મારા ભક્તને જ્ઞાન યોગ વાળો રસ્તો ખબર નથી. એવું નથી કે મારા ભક્તને ત્યાગ માર્ગ ખબર નથી. એવું નથી કે મારા ભક્તને અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ, હઠ યોગનો માર્ગ ખબર નથી. મારા ભક્તને બધી જ ખબર છે, અને મારો ભક્ત એનો જે સાર જે છે જાણે છે કે સુપ્રીમ શું છે. એટલા માટે ભગવાન ભગવદ ગીતામાં બધા જ રસ્તા આપે છે, બરાબર. પણ કરવાનું શું કે છે ને, આ સમજવાની જરૂર છે. તો 5 અધ્યાય 6 અઠ્યાય જે આપણે 6 અધ્યાય ભણ્યા એની અંદર કર્મયોગ, સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, સાંખ્ય યોગ, જ્ઞાન યોગ, બરાબર, ધ્યાન યોગ, અષ્ટાંગ યોગ, હઠ યોગ, આ બધી ચર્ચાઓ થઈ ગઈ. અને આ બધાના અંતે ભગવાને કન્ક્લુઝન આપી દીધું. 6.47 કયો શ્લોક? યોગિનામપી સર્વેષામ, બધા જ પ્રકારના યોગીઓમાંથી, મદગતે અંતરાત્મના, જેના અંતરાત્મામાં મત એટલે કે હું છું, જે મારું ચિંતન કરે છે સતત, બરાબર. બીજું શું કરે છે? શ્રદ્ધાવાન, શ્રદ્ધાપૂર્વક શું કરે? ભજતે, મારું ભજન કરે છે, મારી ભક્તિ કરે છે, મારી ભક્તિમય સેવા, મારી પ્રેમમય સેવા કરે છે. શ્રદ્ધાવાન ભજતે યો, કોની? તો કે મામ. મામ એટલે કોણ બોલે છે? કૃષ્ણ. આમાં કોઈ કન્ફ્યુઝન તો છે ને? કૃષ્ણ એવું નથી કહેતા કે તમે આની ભક્તિ કરો, આની ભક્તિ કરો, આની ભક્તિ કરો, બરાબર. યો મામ, તો એ યોગી છે સમયુક્ત તમમતો. આ સર્વશ્રેષ્ઠ યોગી છે. આ ઓરિજિનલ યોગીની વ્યાખ્યા છે ભગવદ ગીતાની અંદર. આને યોગી કહેલો છે. ઇઝ ઇટ ક્લિયર? હવે કોઈ એમ કે ભક્તિ કરવાનું ક્યાં કીધું છે, તો આપણને કન્ફ્યુઝન હોવું જોઈએ નહીં, બરાબર. અલગ અલગ પ્રકારના યોગ, બરાબર, આપ્યા છે, પણ એમાં સર્વશ્રેષ્ઠ યોગ કયો, તો એમાં આપણને બિલકુલ કન્ફ્યુઝન હોવું જોઈએ નહીં, બરાબર. બિલકુલ આપણે ડાયવર્ટ ના થવા જોઈએ, કારણ કે સમાજની અંદર અલગ અલગ પ્રકારના યોગીઓ તમને મળશે. જ્ઞાન યોગીઓ મળશે, વેદાંતિઓ તમને મળશે, જે પોપટની જેમ તમારી સામે શ્લોકો બોલશે. આપણને શ્લોકો ના આવડતા હોય એના કરતા વધારે કદાચ 50 ગણા 100 ગણા શ્લોકો એને આવડતા હોય, તમારી સામે વેદો ઉપનિષદોના શ્લોકો મૂકશે, બરાબર, તમને પરાસ્ત કરવા માટે, તમને નિરાશ કરવા માટે. પણ તમારે એકમાત્ર શ્લોક યાદ રાખવાનું છે, 6.47. જો આ બરાબર શ્લોક યાદ રાખશો તો તમને કોઈ હરાવી નહીં શકે. અને શાસ્ત્રનું થોડું જ્ઞાન હોવું જરૂરી છે ભક્તિ માર્ગ ઉપર આગળ વધવા માટે. શાસ્ત્રનું જ્ઞાન હશે તો આપણે લાંબુ ટકી શકીશું. કારણ કે જેવું આપણે ભક્તિ માર્ગ ઉપર જઈશું, જેવું આપણે તિલક કરીશું, અને બરાબર ત્યાં આજુબાજુમાં આવશે બધા લોકો તમને એમાંથી પાળવા માટે. કારણ કે એને ખબર છે કરવાની તો ભક્તિ છે, પણ એનાથી નથી થતી, એટલે તમને કેમ પાળવા, આનો પ્રયત્ન હંમેશા ચાલુ થઈ જશે. તો એના માટે તમારી પાસે શાસ્ત્રનું થોડું નોલેજ હોય, શાસ્ત્રનો થોડાક તમે રેફરન્સ જાણતા હોય, એટલે જ ભલે આપણે એને ડિફીટ ના કરીએ તો કાંઈ નહીં, આપણે એને ડિફીટ ના કરીએ, હરાવીએ, આપણો એવો કોઈ આશય છે નહીં. પણ એટલીસ્ટ આપણી ભક્તિ સ્ટેબલ રહે એના માટે થોડા ઘણા શ્લોક આપણને જો ખ્યાલ હોય ભગવદ ગીતાના તો આપણે હારીએ નહીં, બરાબર. ઘણા બધા લોકો વેદો ઉપનિષદોના શ્લોકો લઈને તમારી સામે હાજર થાય. તમને ખાલી એક શ્લોક આવડતો હોય 15.15, વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો, બરાબર. તો તમને ખબર પડી જાય કે બધા જ વેદો અને બધા જ ઉપનિષદોનો સાર શું છે, તો કે ભગવાન કૃષ્ણને જાણવા. વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો. તો કોઈ વેદો વાંચી લે, ઉપનિષદો વાંચી લે. હરે કૃષ્ણ. વિજયા માતાજી, તમારું માઇક વારંવાર ચાલુ થઈ જાય છે, પ્લીઝ. વિજયા માતાજી, હરે કૃષ્ણ. પ્રભુજી મેં વારંવાર બંધ કરી પણ સ્ટાર્ટ મને થઈ ખ્યાલ જાય છે, હા, હું પોતે કરી રહ્યો છું અહીંથી, એટલા માટે.
ઓકે, તો વૈદેશ્ય સર્વેર અહમ એવ વેદ્યો, ભગવદ્ ગીતાના આવા ઘણા બધા શ્લોક છે જેને કન્ક્લુડિંગ શ્લોકો કહેવાય છે. એટલીસ્ટ આટલા શ્લોકો તમે બરાબર થોડું થોડું રટણ કરીને એને કહેવાય કંઠસ્થ કરવાની કોશિશ કરો. તમારી શ્રદ્ધા દ્રઢ થશે. શ્રદ્ધા હશે તો ભક્તિમાં આગળ વધી શકાશે ને. તો હવે ભગવાને જે શ્રદ્ધા પાયો છે, ભગવાને જે શ્લોક આપ્યો, યોગી નામ આપી સર્વેસામ, અર્જુનને કહ્યું, તો અર્જુનના મનમાં પ્રશ્ન થયો કે ભગવાન તમે એમ કહો છો કે મદગતે અંતરાત્મના, જેના અંતરાત્મામાં મારું ચિંતન થતું હોય, જે શ્રદ્ધાપૂર્વક મારું ભજન કરતો હોય, આ ઉચ્ચ કોટીનો યોગી છે. તો ભગવાન તમારું ચિંતન કરવું હોય તો મારે તમારા વિશે જાણવું પડશે. તમે ચિંતન કોની કરી શકો? ચિંતન એટલે શું? સિમ્પલ, ચિંતન એટલે શું? બોલો બોલો, તમને પ્રશ્ન હોય. વારંવાર વિચાર કરો, કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ વિશે વારંવાર વિચાર કરો. સિમ્પલ ભાષામાં કહું ને, સાદી ભાષામાં, ચિંતન એટલે ચિંતા કરવી. ચિંતન એટલે એની ચિંતા કરવી, એના વિશે વિચારવું. નાનું બાળક હોય, બરાબર, 5 વર્ષ 10 વર્ષનું બાળક હોય, પહેલી વખત પ્રવાસે ગયું હોય, પહેલી વખત સ્કૂલમાંથી બરાબર ટૂર જતી હોય, તો એ માને ખબર હોય સવારમાં એને બસમાં બેસાડી આવે થી લઈને રાતે પાછું ના આવે ત્યાં સુધી સતત ન્યા ધ્યાન છે. 2 વખત તો વચ્ચે ટીચરને ફોન કરીને પૂછી લે. એમાં જો સમુદ્ર કિનારે, નદી કિનારે જો ટૂર હોય તો માને બહુ ચિંતા થાય. પાણીમાં ધ્યાન તો રાખશે ને ટીચર બધા, બરાબર. વારંવાર સતત ચિંતન થાય, સતત, બરાબર ને. ચિંતન શું કામ થાય? કારણ કે આપણે એને ઓળખીએ છીએ, એના વિશે જાણીએ છીએ, વર્ષોથી આપણી સાથે છે, બરાબર. આપણે એને પ્રેમ કરીએ છીએ, બરાબર. નવા નવા મેરેજ થયા હોય અથવા તો હજી તો નવી નવી સગાઈ થઈ હોય, બરાબર, નવી નવી સગાઈ થઈ હોય તો જે કહેવાય કે પ્રભુજી માતાજી એકાબીજા વિશે સતત ચિંતન કરતા હોય, એકાબીજાને યાદ કરતા હોય. શું કામ? તો કે એકાબીજાને એક તો ઓળખતા હોય, જાણી ગયા હોય ઘણું બધું, બરાબર, અને પ્રેમ કરતા હોય. તો જ્યારે આપણે ભગવાન વિશે કંઈક જાણીશું તો પ્રેમ થશે. જાણ્યા વગર તો કઈ પ્રેમ થવાનો નથી, બરાબર. માતા રૂક્ષ્મણીજીને ભગવાન કૃષ્ણ સાથે પ્રેમ થયો હતો જોયા વગર. કેવી રીતના? તો કે નારદજી એની પાસે જતા હતા ને કૃષ્ણના સૌંદર્યનું વર્ણન કરતા હતા. કૃષ્ણ તો આટલા સુંદર છે, આવા સુંદર છે, આવા સુંદર છે, આવા તો એના વાળ છે, આવા એના હોઠ છે, આવી એની ચાલ છે. રૂક્ષ્મણીજી તો સાંભળીને જ મોહિત થઈ ગયા હતા કે નહીં, આ જગતની અંદર મારા કોઈ પતિ બને તો માત્ર કૃષ્ણ, બીજું કોઈ નહીં. પત્ર લખી દીધો, બરાબર, કે ભાઈ કાલ તમે આવો તો ઠીક છે, નહીં તો બીજું તો આ જગતમાં હું કોઈને અપનાવી શકીશ નહીં. તો ભગવાન વિશે સાંભળવું પડશે, ભગવાન વિશે જાણવું પડશે. રૂક્ષ્મણી જેમ નારદજી પાસેથી સાંભળ્યું તો એને પ્રેમ થઈ ગયો, બરાબર. એમ આપણે એ જ નારદજીની પરંપરામાં છીએ, બરાબર ને. ભગવાન કૃષ્ણએ બ્રહ્માજીને જ્ઞાન આપ્યું, બ્રહ્માજી એના પુત્ર નારદજીને જ્ઞાન આપ્યું, એ જ જ્ઞાન નારદજીએ વેદવ્યાસજીને આપ્યું, બરાબર. અને વેદવ્યાસજી દ્વારા આપણને એ જ જ્ઞાન મળે છે. વેદવ્યાસજીના શિષ્ય મધ્વાચાર્ય, મધ્વાચાર્યની આગળ પરંપરામાં આગળ તમે જાઓ તો ભગવાન ચૈતન્ય મહાપ્રભુ આવ્યા. એ જ પરંપરામાં આપણા આચાર્ય ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ આવ્યા, ત્યાંથી આપણને જ્ઞાન પ્રાપ્ત થયું. એ જ ઇટ ઇઝ. નારદજીએ જે જ્ઞાન માતા રૂક્ષ્મણીને આપ્યું છે, બરાબર, એ જ જ્ઞાન, એ જ પરંપરામાં જ્ઞાન આપણને મળે. તો હવે એ જ્ઞાન જયારે આપણે શ્રદ્ધાપૂર્વક સાંભળીશું તો શું થશે? તો જેવું રૂક્ષ્મણીજીને કૃષ્ણ પ્રત્યે પ્રેમ થઈ ગયો હતો એવું આપણને કૃષ્ણ પ્રત્યે પ્રેમ થશે. અને પ્રેમ થાય તો ચિંતન થાય, પ્રેમ થાય, બરાબર. ભગવાન વિશે જાણીએ તો પ્રેમ થાય, અને જાણીએ તો પ્રેમ થાય, ને પ્રેમ થાય તો ચિંતન થાય. તો એટલા માટે હવે આ અધ્યાય ભગવાને આગળ તો કીધું કે મારા વિશે તું ચિંતન કર. તો ભગવાને આ અધ્યાયની શરૂઆત એટલા માટે કરી છે, પરમેશ્વરનું જ્ઞાન. ભગવાન પોતાના વિશે આ અધ્યાયની અંદર શરૂઆત કરે છે. અદ્ભુત યાત્રા છે, જીવન પરિવર્તનની યાત્રા છે. આ 7મા અધ્યાયથી લઈને 12મો અધ્યાય જો કોઈ બરાબર સમજી લે, જાણી લે તો 100% જીવન પરિવર્તન થાય, બરાબર. કદાચ ખબર પડે કે ના પડે, હું એમ કહું, સમજાય કે ના સમજાય, બરાબર ને, તોય બની રહેજો. ધીમે ધીમે સમજાશે, બરાબર ને. કારણ કે અત્યારે ના સમજાય પછી સમજાશે. ઓલો વરસાદમાં બહાર નીકળ્યા હોય ને તો આપણને ખબર પડે કે ના પડે, આપણે પલળી તો ખરી જ. આ એના જેવું છે. દિવ્ય જ્ઞાન છે, ખબર પડે કે ના પડે, અંદર જશે ધીમે ધીમે. ઓકે, તો તમારી સામે જે ફોટો છે એ ભગવાન મહાવિષ્ણુ છે, ભગવાન કારણોદક્ષાય વિષ્ણુ છે. કારણ કે પરમેશ્વર વિશેનું જ્ઞાન આપવાનું છે એટલે આ ફોટો અહીંયા મૂક્યો છે. ભગવાન કેટલા મહાન છે. મેં તમને આની પહેલા વાત કરી હતી, જ્યાં સુધી આપણે ભગવાનની બહિરંગા, જો ભગવાનની 2 મહત્વની શક્તિ, એક અંતરંગા શક્તિ
અને એક બહિરંગા શક્તિ. ભગવાનની જે બહિરંગા જે શક્તિ છે એના દ્વારા આ સૃષ્ટિનું સર્જન, એનું સંચાલન, બરાબર, એ બધું થાય છે. કેવી રીતના સર્જન થવો, પ્રલય થવો, 84 લાખ યોનિઓ, બ્રહ્માજીનો જન્મ, બરાબર, શિવજી આદિ જે દેવતાઓ છે અલગ અલગ, એ બધા કઈ રીતના પ્રગટ થાય છે, આ બધી ચર્ચાઓ બહિરંગા શક્તિમાં આવે. ભગવાનની બીજી એક શક્તિ છે અંતરંગા. અંતરંગા શક્તિ દ્વારા ભગવાન પોતે લીલાઓ કરે, બરાબર, જે શ્રીમદ ભાગવતમના 10મ સ્કંદની અંદર ભગવાનની જે સિક્રેટ લીલાઓ છે એની અંતરંગા શક્તિ દ્વારા થાય છે. તો મોટા ભાગે આની પહેલા મેં વાત કરી હતી કે લોકો મોટા ભાગે ડાયરેક્ટ અંતરંગા શક્તિમાં ધુબાકો મારતા હોય, ભગવાનની સિક્રેટ લીલાઓ જાણવાની કોશિશ કરે, ભગવાનની રાસ લીલાઓ સાંભળવામાં બધાને રસ હોય છે. અને મોટા ભાગે અમારા આચાર્ય લખે છે કે મોટા ભાગે ધંધાદારી કથા કરવા જ કરે છે. તમે જો 7 દિવસની ભાગવતમ હોય તો ક્યાંય સર્જન વિશેની કોઈ ચર્ચા નથી, બરાબર. આખો કેન્ટો 2 તમે વાંચો, સર્વ કારણોના કારણ, પુરુષ સુખનું સમર્થન થી લઈને હૃદયમાં ભગવાન થી લઈને આ બધા અધ્યાય છે ભગવાનનું વિરાટ સ્વરૂપ, ભગવાનનું સર્જન કેવી રીતના થાય, પંચ મહાભૂત ક્યાંથી આવ્યો, અહંકાર કેવી રીતના પ્રગટ થાય, મન બુદ્ધિ કઈ રીતના એમાં જનરેટ થાય, બધું વર્ણન છે કેન્ટો 2 શ્રીમદ ભાગવતમની અંદર. આ કોઈ ચર્ચા કોઈ કરતું જ નથી. સાંભળ્યું કોઈ દિવસ ભાગવતમને કોઈ પંડાલમાં આવી ચર્ચા થાય? ના. ડાયરેક્ટ નંદ ભેરા, બરાબર, ડાયરેક્ટ નંદજીના ઘરે કૃષ્ણનો જન્મ થયો, બરાબર, આથી જ શરૂ કરે, નંદ ઘેરા નંદ ભયો. અને બાકી રાસલીલા ને રૂક્ષ્મણીબેન ભગવાનને જલ્દી પરણાવી દો, કારણ કે પરણાવે તો કઈક આવે, બરાબર ને, દાન. એટલે મહત્વની વસ્તુ છે ભગવાનની બહિરંગા શક્તિ વિશે ભગવાન આ અધ્યાયની અંદર ઘણી બધી ચર્ચા કરવાના છે. ખૂબ મહત્વનો અધ્યાય છે, નાનો અધ્યાય છે, ખૂબ ઇફેક્ટિવ ચેપ્ટર છે, બરાબર. અને પહેલા શ્લોકની અંદર હવે અર્જુનનો કોઈ પ્રશ્ન નથી, પણ તમને ખબર પડી ગઈ ને કે અધ્યાય શું કામ ચાલુ કર્યો છે ભગવાને. અર્જુનના હૃદયમાં ઉઠેલો પ્રશ્ન શું? તો કે મદગતેન અંતરાત્માના કેવી રીતના થાય, તમારા વિશે કંઈક સમજાવો તો તમારા વિશે ચિંતન થાય. તમે 6ઠા અધ્યાયનો છેલ્લો શ્લોક જોઈ લો, એમાં ભગવાને જે ગાઈડન્સ આપ્યું કે આમ કરતો, અર્જુન કે ભાઈ એમ થાય કેવી રીતના, તમારા વિશે કંઈક જાણીએ તો થાય, નહીતર કેવી રીતના કોઈનું ચિંતન થાય, કેવી રીતના કોઈ પ્રત્યે પ્રેમ થાય, બરાબર. જે વ્યક્તિ વિશે તમે જાણતા નથી, જે વ્યક્તિને તમે ઓળખતા નથી, જે વ્યક્તિની મહાનતા તમને ખબર નથી, તમને પ્રેમ કેવી રીતના થાય, તમને એનામાં શ્રદ્ધા કેવી રીતના થાય? એટલા માટે ભગવાનને અર્જુનના અને આપણા બધાના હૃદયમાં ઉઠેલો આ જે પ્રશ્ન છે એનો જવાબ આપવાનું ડાયરેક્ટ ચાલુ કર્યું છે 7.1 થી. શ્રી ભગવાન ઉવાચ મય્યા આસક્ત મના પાર્થ યોગમ યુંજન મદાશ્રય અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તત્શૃણુ. સૌથી ઇમ્પોર્ટન્ટ છે આ શ્લોકની અંદર. ભગવાન કહે છે કોઈ સંશય ના હોવો જોઈએ, સંદેહ રહિત થઈને ભગવાનને જાણવા જોઈએ. અસંશયમ, એના માટે શું કરવું પડશે? સાંભળવું પડશે. તત્શૃણુ, ભગવાન કે તું સાંભળ. કેવી રીતે? અર્જુનના મનમાં પ્રશ્ન થયો ને, એટલે જો અહીંયા તમે વાંચો તો તમને ખ્યાલ આવશે કે ભગવાન કહે છે કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી મનને મારામાં અનુરક્ત કરીશ. આગળ શું કીધું? બરાબર, 6.47 માં મદગતે અંતરાત્માના, કે તું મારું ચિંતન કર. અહીંયા ભગવાન એમ કે છે કે હા તું સાંભળ, કે કેવી રીતના તું એ કરી શકીશ. મતલબ અર્જુનના મનમાં પ્રશ્ન ઉઠ્યો, ભગવાને જવાબ આપ્યો, હા તને પ્રશ્ન છે કેવી રીતના ચિંતન કરીશ, સાંભળ, ચાલ હું તને કહું કેવી રીતના તું આ કરી શકીશ, બરાબર. અને આ કરી તો તું મને સંદેહ રહિત જાણી શકીશ, શંકા વગર. સંશય, આપણને બધાને શંકા છે, સંશય છે, બરાબર. અને સંશય શ્રદ્ધાનો નાશ કરે છે આપણી. ડાઉટ જે હોય ને શાસ્ત્રમાં, ભગવાનમાં, વૈષ્ણવોમાં, ગુરુમાં, એનાથી શું થાય? આપણી શ્રદ્ધાનો નાશ થઈ જાય છે. અને શ્રદ્ધા એ પાયો છે, શ્રદ્ધા પાયો છે. આપણે 9 પગથિયા જોયા હતા ભગવાન તરફ જવાના. શ્રદ્ધા હોય તો સાધુ સંગ થાય, સાધુ સંગ થાય તો ભજન ક્રિયા થાય, ભજન ક્રિયા થાય તો અનર્થોની નિવૃત્તિ થાય, અનર્થોની નિવૃત્તિ થાય તો નિષ્ઠા આવે, નિષ્ઠા આવે તો ભાવ, રુચિ, ભામ, બરાબર, કે પ્રેમ ભક્તિ સુધી આપણે પહોંચી શકીએ, આસક્તિ થાય. ઓકે, તો આ બધા 9 આપણે છે, આપણે બીજા અધ્યાયમાં આપણે બધું ભણી ગયા. તો શ્રદ્ધા એ પાયો છે, બેઝ છે. શ્રદ્ધા જ ન, તમારા બધામાં શ્રદ્ધા છે તો તમે રવિવારે અહીંયા આવ્યા છો. 100 જણા બેસીને આપણે ચર્ચા કરીએ છીએ. 102 છે અહીંયા. શ્રદ્ધા વગર તો ઇઝ ઇટ બરાબર પોસિબલ? શ્રદ્ધા હોય તો જ આપણે રવિવારે અહીં બેઠા છીએ. તમે બધા ખરેખર, મેં શું કીધું કે સુકૃતિવાન જીવ છો, નહીતર આ શક્ય બને નહીં. શ્રદ્ધા ન હોય તો શૂન્ય, બરાબર, શક્ય બનતું નથી. ઓકે, તો જનરલી આજકાલ લોકોને ભગવાન અને ભગવાનના શાસ્ત્રોમાં બહુ શ્રદ્ધા નથી. શું કામ? વાય? કારણ કે શ્રદ્ધાને ખતમ કરી નાખવામાં આવી. આપણા ઉપર મુઘલોએ આક્રમણ કર્યું, આપણા ગુરુકુલો, મંદિરો બધા તોડી નાખ્યા.
એને એમ કે આપણી શ્રદ્ધા તૂટી જશે, આપણે મંદિરો ફરીથી બનાવી લીધા. આપણા ઉપર પછી અંગ્રેજો આવ્યા. અંગ્રેજો સ્માર્ટ હતા, એ લોકો એને પેલા સ્ટડી કર્યું કે ભારતને કઈ રીતના ગુલામ બનાવી શકાય. તો એને એના જે સાયકોલોજીસ્ટ, ફિલોસોફર, મેક્સ મુલર, આ બધાને એ મોકલ્યા. બરાબર. એમાં સૌથી મોટું નામ છે લોર્ડ મેકોલે. લોર્ડ મેકોલે ભારતમાં આવ્યો, અને આજે પણ ગૂગલમાં તમે સર્ચ કરો લેટર ઓફ લોર્ડ મેકોલે, જેને બ્રિટનની અંદર પાર્લામેન્ટની અંદર જે લેટર મૂકેલો, લેટર ગૂગલમાં એની પ્રિન્ટ આખી મળશે. લોર્ડ મેકોલે લખે છે એની અંદર કે હું ભારત ગયો, ભારતના ઉત્તરથી દક્ષિણ ને પૂર્વથી પશ્ચિમ હું ફર્યો, મને ભારતની અંદર એક પણ ભિખારી જોવા ના મળ્યો. ભારતની અંદર એક પણ ભિખારી નથી. બીજું, ભારતના દરેક ગામડા સ્વતંત્ર છે, કારણ કે ત્યારે આપણે બાર્ટર સિસ્ટમ હતી. બરાબર. દરેક ગામડું સ્વતંત્ર. કુંભાર છે ઘડો બનાવે, બરાબર, ખેડૂતને ઘડો આપી આવે અને ખેડૂત ત્યાંથી અનાજ આપે. બરાબર. આ રીતના ચાલતી વ્યવસ્થા આખી, અને બધા સ્વતંત્ર હતા. આજે આપણે કહીએ ભારત સ્વતંત્ર છે, ખરા અર્થમાં આમ જોઈએ તો સ્વતંત્ર નથી. અમેરિકાનો શેર બજાર ગબડે એટલે ભારતની ઇકોનોમી ગબડી જાય ઓન ધ સ્પોટ. તમે જે લોકો શેર બજારમાં ઇન્વેસ્ટ કરતા હશે ખબર પડી જતી હશે તરત જ. બરાબર. અમેરિકા જેવા બીજા મોટા મોટા દેશોની આર્થિક જે વ્યવસ્થા છે એ થોડીકે નીચી જાય એટલે ભારતની ઇકોનોમી ક્રેશ થઈ જાય ઓન ધ સ્પોટ. કેટલા લોકોનું દેવાળું ફૂંકાઈ જાય. તો કેવી રીતના સ્વતંત્ર આપણો દેશ છે? બરાબર. શું કામ? આપણે ડિપેન્ડેબલ થઈ ગયા બીજાની ઇકોનોમી ઉપર. પેલા આપણે આવું નહોતું. બરાબર. આવું લખે છે લોર્ડ મેકોલે પોતાના લેટરની અંદર. તો આ લોકોને ગુલામ બનાવવા બહુ અઘરા છે. બરાબર. બ્રિટનની જે મહારાણી ક્વીનની સામે એને મૂક્યું કે આ લોકોને આપણે ના ગુલામ બનાવી શકીએ, પણ અમે બધા, એ બધા જે હતા ને, એ લોકોએ રિસર્ચ કર્યું કે તો આને રસ્તો શું? રાણી કહે છે કે રસ્તો શું? તો કે એક જ રસ્તો છે. આ બધાનું કારણ શું છે? કે આ લોકો ઇન્ડિપેન્ડન્ટ છે. બરાબર. આનું કારણ છે કે એના ગુરુકુળની અંદર એને અલગ અલગ પ્રકારની 64 વિદ્યાઓ શીખડાવવામાં આવે છે. બરાબર. 64 કે 56, મને એક્ઝેક્ટ આંકડો યાદ નથી, પણ વિદ્યાઓ શીખડાવવામાં આવે છે, જેના કારણે એને બધું જ આવડે છે. બધું જ. ભગવાન આ બધી વિદ્યા શીખવા ગયા હતા. તમને ખ્યાલ હશે કૃષ્ણ બુકની અંદર પ્રભુપાદ લખે છે. સુંદર. ભગવાન હીરા કેમ ઘસવા, હીરા કેમ કાપવા, એ પણ શીખવા ગયા હતા. બધું જ શીખવા ગયા હતા. કઈ રીતના ખેતી કરવાથી લઈને બધું. તો એવી રીતના એ સમયે ગુરુકુળમાં બધું શીખડાવવામાં આવતું, વ્યક્તિના ગુણો જોઈને. જેનામાં જે ગુણો હોય એ મુજબ એને શીખડાવવામાં આવતું, જેથી એમાં એક્સપર્ટ થાય. ઓકે. તો આનો પાયો ગુરુકુળ છે. તો કે આપણે ગુરુકુળને જો તોડી નાખીએ ને, આ લોકોની એજ્યુકેશન સિસ્ટમને તોડી નાખીએ, તો એને શાસ્ત્રમાંથી શ્રદ્ધા ઉઠી જાય, તો આપણે આને ગુલામ બનાવી શકીએ. એટલે લોર્ડ મેકોલે ભારતમાં આવ્યો અને બધું ષડયંત્ર કર્યું. તમને બધાને ખ્યાલ છે. અને સૌથી પહેલું કામ કર્યું, આપણા બધા ગુરુકુળ તોડી નાખ્યા. તમને બધાને આશ્ચર્ય થશે કે અમેરિકન પ્રજાઓ, જેને આપણે અત્યારે બહુ એજ્યુકેટેડ પ્રજા ગણીએ છીએ, એ અમેરિકા અને યુરોપના જે દેશો છે એની અંદર જયારે એક બાલ મંદિર નહોતું ને, ત્યારે ભારતની અંદર 5,35,000 ગુરુકુળો હતા. ભારતની અંદર 5,35,000 થી વધારે ગુરુકુળ હતા, જ્યારે યુરોપિયન કન્ટ્રીમાં એક બાલ મંદિર નહોતું. એટલા આપણે એજ્યુકેટેડ હતા. બરાબર. તો હવે એ લોકો આવ્યા, ગુરુકુળ આપણા તોડી નાખ્યા, અને એની પોતાની એજ્યુકેશન સિસ્ટમ, લોર્ડ મેકોલે એજ્યુકેશન સિસ્ટમ એસ્ટાબ્લિશ કરી. અને એનો એજ્યુકેશન સિસ્ટમનો એક જ ગોલ હતો કે આપણે ગુલામ બની જઈએ અને આપણા શાસ્ત્રોને એવી રીતના આપણી સામે પ્રેઝન્ટ કર્યા કે જેથી આપણને શ્રદ્ધા ઉડી જાય. આપણા શાસ્ત્રો બધા ચોરી કરીને લઈ ગયા. આપણા વેદો ઉપનિષદોમાંથી જ બધું રિસર્ચ કરીને આપણી સામે એ રિસર્ચ એનું મૂક્યું કે ભાઈ અમે બહુ મોટા વૈજ્ઞાનિકો છીએ, અને પોતાની બધા પેટન્ટો લીધી. એજ્યુકેશન સિસ્ટમમાંથી બહાર નીકળીએ તો ગુરુકુળનું એજ્યુકેશન સિસ્ટમ હતું. એનો જ્ઞાનનો સોર્સ શું હતો? જ્ઞાનનો ગોલ તો કે ભગવત પ્રાપ્તિ કરવી, સારા નાગરિક બનવું, એ ગોલ હતો. અત્યારે જ્ઞાનનો ગોલ શું છે? અત્યારે ઉલટાનું ઊંધું થઈ ગયું. જે લોકો વધારે એજ્યુકેટેડ થાય, બરાબર, ભગવાનથી દૂર થઈ જાય, નાસ્તિક થઈ જાય, બરાબર છે, ઘમંડી થઈ જાય, અહંકારી થઈ જાય, અને ઉલટાનો વધારે એજ્યુકેટેડ માણસ નાના માણસોનું કઈ રીતના શોષણ કરવું એમાં પાવર તો થઈ જાય. બરાબર. વિનમ્રતા જતી રહે. જયારે વિદ્યા આવે તો પેલા વિનમ્રતા આવી જોઈએ. વિદ્યા વિનય સંપન્ને આપણે શ્લોક જોયો, એની જગ્યાએ વિનમ્રતા જતી રહી. તો આ એજ્યુકેશન સિસ્ટમ આપણને આપી એ લોકોએ. આપણને ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ ભણાવવામાં આવ્યો. બરાબર. ગઈકાલે હું એક સ્કૂલમાં ગયો હતો, તો સ્કૂલની અંદર ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદનું એ લોકોએ મોડેલ બનાવ્યું હતું. એક નાની એવી છોકરીએ, લગભગ 12મું ભણતી હતી, તો હું પૂછતો હતો, મેં કીધું આમાં શું છે? તો કે પેલા આપણે વાંદરા હતા અને પછી એમાંથી આપણે ધીમે ધીમે માણસ બન્યા. મેં કીધું આવું ક્યાં ભણાવ્યું? તો ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ. મેં તો વાત સાચી, મેં હું ભણ્યો છું. પણ મેં કીધું તમે ક્યારે લોજિક તમે લગાડ્યું ક્યારે કે એ સમયે વાંદરામાંથી માણસ બનતા હતા, તો આજે કોઈ ઝૂ ની અંદર કોઈ વાંદરામાંથી માણસ કેમ નથી બનતો?
એ સમયે વાંદરામાંથી, ડાર્વિનના સમયમાં વાંદરામાંથી માણસ બનતો હોય તો આજે ઝૂમાં કેટલા બધા વાંદરા છે, વૃંદાવનમાં કેટલા બધા વાંદરા છે. કોઈ દિવસ કોઈને એવું થયું કે ભાઈ ઝૂ વાળાએ ફોન કર્યો નગરપાલિકામાં કે ભાઈ હવે અમે 100 વાંદરા લઈ આવ્યા, તેમાંથી 5 માણસ બનવાની તૈયારીમાં છે, બરાબર, એને આપણા જેવું બોલતા ને બધું આવડી ગયું છે, તો આનું શું કરવાનું, આનું આધાર કાર્ડ ક્યાં કઢાવવાનું? કોઈ દી આવી ક્યાંય ઇન્કવાયરી આજ સુધી આવી નથી. બરાબર, સ્વાભાવિક વસ્તુ ત્યારે થવું જોઈએ તો અત્યારે કેમ ના થાય? લોજિકલ. આપણે કોઈ દી વિચાર્યું જ નહીં. આપણે આવું આવું ભણ્યા છીએ. આપણે બિગ બેંગ થિયરી ભણાવવામાં આવી છે વૈજ્ઞાનિકોએ. બિગ બેંગ એટલે મોટો બ્લાસ્ટ થયો અને સૃષ્ટિનું સર્જન થયું. આપણને આવું ભણાવવામાં આવ્યું છે. બરાબર, બ્લાસ્ટ થવાથી સર્જન થાય. નાના છોકરાને ખબર હોય, નાનો છોકરો દિવાળીનો ફટાકડો ફોડવા જાય, બરાબર, ત્યાં કહેવાય કે દિવાળીનો ફટાકડામાં અગરબત્તી અડાડે તો ભાગી જાય દૂર. શું કામ ભાગી જાય? એને ખબર છે કે જો નજીક રહીશું તો શું થશે? વિનાશ થશે. બરાબર ને? હેરાનગતિ થશે, પ્રોબ્લેમ થશે. તો નાના બાળકને ખબર હોય કે બ્લાસ્ટ થવાથી સર્જન ના થાય, વિનાશ થાય. જ્યારે આપણે એવી થિયરી ભણાવી છે, બિગ બેંગ થિયરી, કે બ્લાસ્ટ થવાથી સર્જન થયું છે. તો આ મૂર્ખાઓની ફિલોસોફી છે. આવું બધું આપણને શીખડાવ્યું. આના કારણે આજે આપણને આપણા શાસ્ત્રની અંદર શ્રદ્ધા બધી તૂટી ગઈ. બરાબર, તુલસીજીનું મહત્વ આપણે ભૂલી ગયા, ભગવાનને ભોગ લગાડવાની પદ્ધતિ આપણે ભૂલી ગયા, આપણે ખબર જ નથી. બરાબર, ઘણા બધા લોકો આવ્યા અને આપણી આવી કહેવાય શ્રદ્ધાને તોડી પાડી. તો કઈ રીતના શ્રદ્ધા ફરીથી આવશે? ભગવાન એ વસ્તુ કહે છે કે આ તમારી જે ગયેલી જે શ્રદ્ધા છે, જે શંકા જે છે, એને કેવી રીતના તમે આમાંથી બહાર નીકળશો? એના માટેનો એક જ રસ્તો છે. શું? તત્શૃણુ, સાંભળો. ભગવદ્ ગીતાને સાંભળો, વાંચો. પણ કયા ભાવ સાથે વાંચો? જો એક ભગવદ્ ગીતા સાંભળવી ચેલેન્જિંગ મોડથી, બરાબર, કે ભગવદ્ ગીતાને હું સમજીશ અને હું ચેલેન્જ કરીશ, બરાબર, અને એક ભગવદ્ ગીતાને સાંભળવી શરણાગતિના ભાવ સાથે. અને એ ભાવ ભગવાને આપણને બીજા અધ્યાયના 7મા શ્લોકથી અર્જુને કહ્યું કે હું તમારો શિષ્ય છું, હું તો કૃપણ છું, તમે મને જ્ઞાન આપો. અને ભગવાને એની લાયકાત 4થા અધ્યાયના 3જા શ્લોકમાં આપણને આપી દીધી, ભક્તો અસીમે સખાચેતી. તો આ ક્રાઇટેરિયા, અર્જુન જે રસ્તા ઉપર ચાલ્યા છે, અર્જુનનો જે એટીટ્યુડ છે ભગવાન પ્રત્યેનો, ભગવદ્ ગીતા પ્રત્યેનો, એવા એટીટ્યુડ ને એવા ભાવ સાથે જો તમે હું ભગવદ્ ગીતા ભણશું, તત્શૃણુ, તો આપણી આ જે વહી ગયેલી જે શ્રદ્ધા છે શાસ્ત્રમાં પાછી પ્રગટ થઈ જશે. તો થશે, નહીતર નહીં થાય. બરાબર, ભગવાન બીજા શ્લોકની અંદર અહીં કહે છે, કેવું જ્ઞાન આપવા માંગે છે ભગવાન? ભગવાન કે જ્ઞાનમ તેહમ સવિજ્ઞાનમ ઇદમ વક્ષ્યામિ અશેષત. અશેષત. અર્જુન, એક વખત તું આ જ્ઞાન જાણી લઈશ ને, જ્ઞાન વિજ્ઞાન બે સાથે છે. ભગવાન કે ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય, બરાબર, ટ્રાન્સિડેન્ટલ બંને ભગવાન કહે છે. અને એકવાર તું આ જાણી લઈશ ને, પછી કોઈ જાણવા યોગ્ય બીજું કઈ રહેશે નહીં. કમ્પ્લીટ નોલેજ છે. જો મોટા ભાગના બીજા પુસ્તકો તમે લઈ લો, બરાબર, એ તમે બાઇબલ લઈ લો કે કુરાન લઈ લો, બેની અંદર જે નોલેજનું જે લેવલ છે એ સામેની પ્રજા જે છે ને એના મુજબનું છે. એમાં હાયર ફિલોસોફી નથી, બાઇબલમાંય નથી ને કુરાનમાંય નથી. એમાં મોટા ભાગે બાઇબલમાં તો બરાબર ને એકદમ બેઝિક લેવલની ત્યાં ફિલોસોફી આપી છે, કારણ કે એનાથી વધારે સામે સમજી શકે એવી પ્રજા નહોતી. બરાબર, પણ અહીંયા ભગવાન જે આપે છે ફિલોસોફી, સૌથી હાયર લેવલની ફિલોસોફી છે શ્રીમદ ભગવદ્ ગીતા. એટલા માટે અહીં કીધું છે. બાકી મોટા ભાગે એમ કે ભાઈ જો જાણવાનું તો ઘણું બધું છે, પણ અત્યારે તમે આટલું સાંભળી લો કારણ કે તમારી લાયકાત આટલી છે, બાકી હજી બાકીનું ઘણું બધું છે એમ કે. પણ ભગવાન એમ કે છે કે ના, આના સિવાય બીજું કાંઈ જ નથી. ભગવદ્ ગીતાના 700 શ્લોકોની બહાર બીજું કઈ નથી, કારણ કે ભગવદ્ ગીતા છે અલ્ટિમેટ સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર છે. એટલે ભગવાન કહે છે કે આ જાણી લેશો તો અશેષતઃ, બીજું કઈ જાણવા જેવું બાકી રહેશે નહીં. બરાબર, તો ભગવાન આટલું બધું સમજાવી રહ્યા છે, તો પણ લોકો, હમણાં આપણે વાત કરી એમ કે શ્રદ્ધા તૂટી ગઈ, એટલા માટે લોકો આજે ભગવદ્ ગીતા સાંભળવા માટે આવતા નથી. બાકી વિચાર કરો કે કેટલા ગુજરાતીઓ છે ગુજરાતની અંદર ને કેટલા ગુજરાતીઓ છે ઓલ ઓવર વર્લ્ડની અંદર. તો આ ઝૂમની લિંક ક્રેશ થઈ જવી જોઈએ ને. 102 ને 110 પાર્ટિસિપન્ટ થી શું થાય? બરાબર, ઝૂમની લિંક ક્રેશ થઈ જવી જોઈએ. હજારો લાખોની સંખ્યામાં લોકો આવવા જોઈએ. શું કામ નથી આવતા? સ્વયં ભગવાન કહે છે. શું કહે છે? મનુષ્યાણામ સહસ્રેષુ, કે હજારો મનુષ્યોમાંથી કશ્ચિત યતતિ સિદ્ધયે, એમાંથી કોઈક એકાદો વિરલો હશે, બરાબર, એ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે આગળ વધશે. આજે તમે કુંભમાં જાઓ, પ્રયાગમાં જાઓ, તો કેટલા એવા યોગીઓ છે જે સિદ્ધિ માટે આગળ વધી રહ્યા છે.
કે જે 12 વર્ષથી એનો હાથ ઊંચો હોય, આપણે વાત કરી હતી, ખબર છે ને, જટાથી લટકતા હોય, કઈ ને કઈ તપશ્ચર્યા કરે છે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે. તો ભગવાન કહે છે હજારોમાંથી કોઈ એક એવો વિરલો હશે જે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે મચશે. પણ યતતામ અપી સિદ્ધાનામ, આવા જે સિદ્ધિ પ્રાપ્ત કરવા મથતા હોય હજારો, એમાંથી કશ્ચિન મામ વેત્તિ તત્વત. કશ્ચિન મામ, મામ એટલે કોની વાત કરે છે કૃષ્ણ? મામ એટલે મને, અને તત્વત એટલે તો કે ડિટેલમાં જાણવું. બરાબર. તો હજારો મનુષ્યો હશે, બરાબર, હજારો મનુષ્ય છે, એમાંથી કોઈક વિરલાઓ છે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે હિમાલયમાં જાય, બરાબર, અને બધા અત્યારે આપણે જોઈએ પ્રયાગમાં અત્યારે તમને મળી જશે, બરાબર, યોગીઓ, સિદ્ધિઓ, પછી જ્ઞાનીઓ, આ બધા. પણ ભગવાન કહે છે કે આ બધામાંથી કોઈક એકલો, યત્તામ પછી સિદ્ધાનામ, કોઈ એક એવું હશે કે જે મને તત્વતઃ જાણશે. તો વિચાર કરો કે ભગવદ્ ગીતા વાંચવી અને સાંભળવી શું કામ રેર છે, તમે સમજ્યા? બરાબર. ભગવાન એમ કે છે કે હિમાલયમાં કોઈક 12 વર્ષ જાય સિદ્ધિ પ્રાપ્ત કરે, એ બધા એવા હજારો હોય ને એમાંથી એકને એમ થાય કે ના ના, મારે તો કૃષ્ણ વિશે જાણવું છે. તો તમે એનું અહીંયા ભગવદ્ ગીતા સાંભળીએ છીએ કે શીખીએ છીએ, એ ખરેખર આ જન્મનું પૂરતું આપનું આ ફળ નથી. આપણા આગળ કેટલાય બધા જન્મ થઈ ગયા છે, કેટલી વખત આપણે થોડો થોડો પ્રયત્ન કર્યો છે ભગવાન તરફ આગળ વધવાનો, એટલા માટે આજે આપણે અહીંયા બેઠા છીએ, બરાબર. બાકી એ ભગવાન પોતે કહે છે કે પોસિબલ નથી. તમે તમારી આજુબાજુમાં જો હજારો લોકો જીવે છે એન્જોય કરવા માટે, આજે તો રવિવાર છે, બરાબર, તો બધા લોકો સૂતા છે, બરાબર, આનંદ કરે છે, પણ એમાંથી કેટલા લોકોને પોતાનો જીવનનો ઉદ્દેશ્ય ખબર છે? બધા લોકો 4 વસ્તુ પાછળ છે: આહાર, નિંદ્રા, ભય અને મૈથુન. અને પેલા આપણે વાત થઈ ગઈ છે, આ 4 જ છે. 5મો વિષય છે જ નહીં, બરાબર. નિર્ધન થી નિર્ધન અને ધની થી ધની માણસ હોય આ વિશ્વનો, બરાબર, તો પણ એની પાસે 4 જ વિષય છે: આહાર, નિંદ્રા, ભય, મૈથુન. 5મો વિષય કયો? 5મો વિષય છે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. બ્રહ્મ જિજ્ઞાસા થવી જોઈએ કે હું કોણ છું, હું આ શું કામ છું, હું ક્યાંથી આવ્યો છું, ભગવાન કોણ છે, મારો એની સાથેનો શું સંબંધ છે, આ 5મો વિષય હોવો જોઈએ, બરાબર. પણ વિરલાવો હોય એને આ વિષય પ્રગટ થાય, એને એમ થાય કે મારે ભગવદ્ ગીતાને જાણવી છે. આ જે પિક્ચર જોવો છો મેરેથોન દોડનું છે, હજારો લોકો દોડતા હોય ને મેરેથોનમાં. તમારા ગામમાં મેરેથોન થઈ હશે ને કે નથી થઈ? હજારો લોકો દોડતા હોય એની અંદર, બરાબર. પણ એમાં આખું વર્ષ જેને તૈયારી કરી હોય, પ્રેક્ટિસ કરી હોય, એવા કેટલા આખું વર્ષ પ્રેક્ટિસ કરી હોય? બહુ આંગળીના વેઢે ગણાય એટલા કે જેની પાસે પોતાના કોચ હોય, ટ્રેનર હોય, અને જે ખરેખર મેરેથોન જીતવા માટે દોડતા હોય એવા કેટલા? બહુ રેર હોય. બાકી તો આપણા જેવા હોય, મેરેથોન સવારે 6 વાગે ચાલુ થઈ હોય, 8 વાગે જાય, બરાબર, અડધેથી જોડાઈ જાય, બરાબર, એનું ટી શર્ટ પહેરી લે, પાછળ લેબલ મારી દે, થોડુંક દોડે, 2-4 ફોટા પડાવી લે, વિડીયો લઈ લે, બરાબર, અને બસ પછી ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં મૂકી દે કે ભાઈ મેરેથોનમાં હું ગયો હતો. કોઈનું મેડલ બેડલ કોઈને આવ્યું હોય, થોડીક વાર પૂરતું ઉછીનું લઈ લે, દાંતમાં ભરાવીને એનો ફોટો પાડી લે, જોયું મેડલ મળ્યું, પૂરું. તો આના માટે લોકો દોડતા હોય છે. પણ વિરલાવો હોય એને અંદર સફળ થવા માટે, એવી રીતના હજારો લોકો જીવન જીવવા માટે જીવે છે. તમારી આજુબાજુમાં હજારો લોકો જીવે છે અને મરી જાય છે, આપણી આજુબાજુમાં કેટલાય. પણ મરી જાય ત્યાં સુધી ખબર નથી શું કામ મનુષ્ય જીવન મળ્યું છે, આનો ઉદ્દેશ્ય શું છે, બરાબર. તો ભક્તિ છે, રેરેશ છે. હજારોમાંથી એક મનુષ્ય છે વિચારે કે આત્મા શું છે, શરીર શું છે, પરમ સત્ય શું છે. બાકી આહાર, નિંદ્રા, ભય અને મૈથુન આનાથી બહાર નીકળતા નથી. તો કોણ શીખડાવશે આપણને, કોણ સમજાવશે? તો આપણે એવા વ્યક્તિનો આશ્રય લેવો પડશે કે જે આપણને સમજાવશે આપણા જીવનનો ઉદ્દેશ્ય શું છે. પ્રભુપાદ જેવા ભગવાનના શુદ્ધ ભક્તનો આપણે આશ્રય લઈએ તો એ આપણને શીખડાવે. સાચા ગુરુ છે, આપણને સમજાવે, શીખડાવે ને. ઓકે. એટલે હવે ભગવાન પોતાની જે બહિરંગા જે શક્તિ છે, બરાબર, એના વિશેની માહિતી આપવાનું ચાલુ કરે છે, પોતાની શક્તિ વિશે, કે જેથી આપણને જાણીને ભગવાનની મહાનતા વિશે ખબર પડે કે કૃષ્ણ કોણ છે, બરાબર. તો ભગવાન 4થા શ્લોકની અંદર કહે છે, ભૂમિરાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિરેવ ચ અહંકારમિતિ યમે ભિન્ના પ્રકૃતિરષ્ટધા. ભગવાન કહે છે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આને શું કહેવાય? પંચમહાભૂત, બરાબર. બીજું મન, બુદ્ધિ, અહંકાર. તો આ જગતની અંદર જે કઈ વસ્તુ તમે જોવો છો, પંચમહાભૂતની બહાર કોઈ વસ્તુ તમે જોઈ છે? આ બ્રહ્માંડની અંદર, પંચમહાભૂતની અંદર તમારી આજુબાજુમાં કઈ પંચમહાભૂતની બહાર હોય એવું કઈ છે? તમારા હાથમાં મોબાઈલ હોય, તમારું ઘર હોય, લેપટોપ હોય, તમારું પોતાનું શરીર, તમારા પોતાના કપડા થી લઈને બધું જ શેમાંથી બનેલું છે? પંચમહાભૂત. એની બહાર કઈ નથી.
તો પંચમહાભૂત શક્તિ કોની છે? ભગવાન કે મારી શક્તિ છે. ભગવાન કે કૃષ્ણની શક્તિ છે. આજે પંચમહાભૂત તમે આજુબાજુમાં જોવો છો. આપણું શરીર શેનું બનેલું છે? પંચમહાભૂતનું. એને કહેવાય જળ, બરાબર, એને કહેવાય ઠોસ આપણું બોડી. આની અંદર એક સૂક્ષ્મ શરીર પણ છે. એ સૂક્ષ્મ શરીરને કહેવાય મન, બુદ્ધિ ને અહંકાર. એક કહેવાય હાર્ડવેર ને બીજો કહેવાય સોફ્ટવેર. સોફ્ટવેર છે ને મન, બુદ્ધિ, અહંકાર વાળો છે, બરાબર, એની અંદર છે. અને ભગવાને આને અપરા શક્તિ તરીકે ઓળખી છે. નીચા લેવલની શક્તિ, અપરા. આના આગળનો જે શ્લોકમાં ભગવાન કહે છે કે આનાથી ઉપર એક શક્તિ છે, એનું નામ છે પરા. પરા એટલે જીવ, આત્મા, બરાબર. તો ભગવાન એને આ પોતાની બે મહત્વની શક્તિ વિશે ચોથા પાંચમા શ્લોકમાં કહે છે, બરાબર. અને આ બે શક્તિ જે પરા અને અપરાની બહાર જગતમાં બીજું કાંઈ નથી. ભગવાન પોતે કહે છે કે આજે, બરાબર, નિકૃષ્ટ શક્તિ જે છે અપરા, એનાથી ઉપરની શક્તિ પરા છે. અને ઈ અહીંયા ભૌતિક જગતના સાધનોનો ઉપયોગ કરે છે ને પોતે સંઘર્ષમાં પડે છે. સંઘર્ષ કરીએ છીએ ને, સિમેન્ટ, ઈટું ને રેતી ને કાંકરા ને પાણી, ભૌતિક જગતની વસ્તુઓ આપણે વાપરીએ છીએ ને એના આપણે સંઘર્ષ કરી રહ્યા છીએ, બરાબર. તો આ બે શક્તિની બહાર કોઈ વસ્તુ છે જ નહીં. હવે બધા દેવી દેવતાઓથી લઈ અને બધાનું જે શરીર, બધાની અંદર સૂક્ષ્મ શરીર અને બધાની અંદર આત્મા, બધું જ ભગવાનની શક્તિ છે, બરાબર. એટલે દેવી દેવતાઓ એ ભગવાનની અંડરમાં છે, બરાબર. ભગવાન સૌથી ઉપર છે. ઓકે, તો આ બે શક્તિ જે છે, બરાબર, એમાંથી જ આ જગતનું બધું જ નિર્માણ પામે છે. ભગવાન કહે છે સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ બે શક્તિમાંથી જ થાય છે. કઈ? પરા અને અપરાની બહાર કઈ છે નહીં. ભૌતિક અને આધ્યાત્મિક બધાની ઉત્પત્તિને વિનાશ રૂપ મને જાણ, બરાબર. જગતમાં એવું કોઈ વસ્તુ નથી કે જે કૃષ્ણની શક્તિની બહાર હોય, બરાબર. તો ભગવાન કહે છે કે આ સર્જન રૂપે હું, આપણને એમ થાય કે સર્જન બ્રહ્મા કરે છે, બરાબર. ભગવાન કે સર્જને હું કરું છું, ભગવાન કે વિનાશે હું કરું છું. સર્જન અને વિનાશ બને ભગવાન દ્વારા. તો ભગવાન ખરા અર્થમાં છે કોણ? ત્યારે ભગવાન 7.7 ની અંદર છડે ચોક કહે છે. શું કહે છે? મત પરતરમ ન અન્યત કિંચિદસ્તિ ધનંજય. હે ધનંજય, સાંભળી લે કે મારાથી ઉપરનું કોઈ તત્વ નથી. કોઈ શંકા છે? ભગવાન આ શ્લોકની અંદર એકદમ નીટ એન્ડ ક્લીન કહે છે કે મારાથી ઉપરનું કોઈ તત્વ છે જ નહીં. કૃષ્ણથી ઉપર કોઈ નથી, નોબડી, બરાબર. સર્જનની શરૂઆતમાં માત્ર કૃષ્ણ હતા. ઉપનિષદમાં આ જ લખેલું છે, નારાયણ શબ્દ વાપરીને, કે એની પેલા કોઈ નહોતું. વેદોમાં આ જ લખેલું છે, મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. ભગવાન આપણને દેખાતા નથી. શું કામ? તો ભગવાન કે મયી સર્વમિદમ પ્રોત્તમ સૂત્રે મણિગણા એવ. મોતીની માળા જે આપણે પહેરેલી છે એની અંદર દોરો દેખાતો નથી, પણ અંદર દોરો છે, એટલે મોતી એ માળાના આકારમાં રહેલા છે. એમ આજે અનંત બ્રહ્માંડો, એની અંદર રહેલા 14 લોક, એની અંદર રહેલા ગ્રહો, એ કોઈ આપમેળે કે ઓટોમેટિક નથી. ભગવાન કે મય સર્વમિદમ પ્રોત્તમ સૂત્રે મણિગણા એવ. એની અંદર હું, મારી શક્તિ કામ કરે છે, એટલે બધું પોતપોતાની રીતના સરસ રીતના ચાલે છે. પૃથ્વી એની ધરી ઉપર ફરે છે, બરાબર. ચંદ્ર એની પ્રદક્ષિણા કરે છે, એ બધા સૂર્યની પ્રદક્ષિણા કરે છે, બરાબર. બધું વાતાવરણ એકદમ બેલેન્સ, શિયાળો, ઉનાળો, ચોમાસું, બધું મારા કારણે થાય છે. મારા ઉપર કોઈ તત્વ નથી, બરાબર. આજ પ્રશ્ન નારદજીએ બ્રહ્માજીને પૂછ્યો હતો કે નારદ કે હે મારા પિતાજી, મને એવું લાગે છે કે આ જગતની અંદર તમે જ ભગવાન હોય એવું લાગે છે, પણ બીજા ક્ષણે હું જોઉં છું કે તમે પોતે તપશ્ચર્યા કરો છો, તો મતલબ તમારાથી ઉપર કોઈક હોવું જોઈએ, તો કોણ છે? બરાબર. ત્યારે બ્રહ્માજી પોતે કહે છે સૃજામી તન્નિયુક્તો હમ, કે હે નારદ, સૃજામી, હું જે સર્જન કરું છું એ તત નિયુક્ત. કોના દ્વારા નિયુક્ત પામેલો છું? તો કે કૃષ્ણ દ્વારા. અચ્છા, તો શિવજી વિનાશ કરે છે એ ત્યારે? તો ત્યારે પાછા બ્રહ્માજી કહે છે નારદજીને હરો હરતી તદ્વસઃ. હરો હરતી, હરો એટલે હર, મહાદેવ, ભગવાન શિવ છે એ હરતી, વિનાશ કરે છે. કઈ રીતના? તદ્વસ, એને વશ થઈને, એના અંડરમાં રહીને, એની શક્તિઓ દ્વારા. શ્લોક છે શ્રીમદ ભાગવતમ સ્કંદ 2 અધ્યાય લગભગ 7મો ને 32મો, 7.32 છે આ, 2:7:32. એકદમ ક્લિયરલી નારદજીના પ્રશ્નના જવાબમાં. શું કામ તમને કહું છું? શ્રદ્ધા દ્રઢ થાય એટલા માટે. શિવજી, બ્રહ્માજી, આદિ બધા જ દેવી દેવતાઓ સેમ. શિવજી આ સ્ટેટમેન્ટ આપે છે રુદ્ર ગીતની અંદર,
બરાબર. પદ્મ પુરાણ પાતાલ ખંડ ની અંદર સેમ શિવજી આ જ ચર્ચા કરે છે માતા પાર્વતી સાથે. ઓકે, આપણને ડાઉટ છે, એ લોકોને કોઈને ડાઉટ નથી. 12 મહાજનોમાંથી આ બધા મહાજન છે, બરાબર. બ્રહ્મા, નારદ, શિવજી, બધા એ બધાને ક્લિયર છે કે ભગવાન કોણ છે. તો અલગ અલગ ધર્મ સંપ્રદાયમાં ઈસુ ખ્રિસ્ત આવ્યા તો એને કીધું કે ભાઈ હું તો સન છું, દીકરો છું, અને મારા પિતાજી ઉપર છે, બરાબર. આઈ એમ ધ સન ઓફ ગોડ. એટલે તો છેલ્લે એને સૂલી ઉપર ચડાવ્યા તો એને શું કીધું જીસસ ક્રાઇસ્ટે કે હે મારા પિતાજી, આ લોકોને ખબર નથી, તમે ક્ષમા કરજો, આ શું કરી રહ્યા છે, બરાબર. તો એ જે પિતાજી ઉપર છે એ કોણ છે? પછી ઇસ્લામ ની અંદર પેગમ્બર આવ્યા મોહમ્મદ, એમને પણ કહ્યું ભાઈ હું તો દૂત છું, આઈ એમ મેસેન્જર, અલ્લાહ ઉપર છે, હું તો મેસેન્જર છું, બરાબર. એને કીધું કે અલ્લાહ ઉપર છે. ઈસુ ખ્રિસ્તે કીધું પપ્પા ઉપર છે. ઇન્દ્રએ કીધું ભગવાન કૃષ્ણ છે. બ્રહ્માજી કહે છે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. સુખદેવજી કહે છે કૃષ્ણ તું ભગવાન સ્વયં. વેદ વ્યાસજી કહે છે, બધા જ પરાશર મુનિ થી લઈને બધા જ ઋષિ મુનિઓ, નારદ, દેવલ, અસિત, બધા ઋષિઓ કહે છે ભગવાન કૃષ્ણ છે. બધા દેવી દેવતાઓ કહે છે ભગવાન કૃષ્ણ છે. એટલે તો ભગવાન જયારે કઈ પણ લીલા કરે, દેવી દેવતાઓ પુષ્ટ, બરાબર, એના કે પુષ્પ વૃષ્ટિ કરે છે. ભાગવતમની અંદર વર્ણન છે. તો બધાને કોઈ ડાઉટ નથી, ખાલી આપણને ડાઉટ છે. શિવજીના પુત્ર ગણેશજીએ લખ્યું છે આ શ્લોક, મત પરતરમ ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય, કે કૃષ્ણથી ઉપરનું કોઈ તત્વ નથી. લખ્યું કોને? ગણેશજીએ. તો ગણેશજીએ વાંધો નથી ઉઠાવ્યો કે ભાઈ તમે એમ કહો છો કે મારાથી ઉપરનું કોઈ તત્વ નહીં, પરમ સત્ય હું જ છું, ઈશ્વર હું છું, ભગવાન હું છું, મારાથી ઉપર કોઈ નહીં, મારા પપ્પાનું શું? એનું કઈક નામ થોડું કાઉન્સમાં લખો તો ખરી. ગણેશજી આવો કે વાંધો ઉઠાવ્યો નથી. આખી ભગવદ્ ગીતા લખનાર, બરાબર, ગણેશજી. બધા શાસ્ત્રો લખનાર ગણેશજી. કારણ કે ગણેશજીને ખબર હતી ભગવાન કોણ છે? ભગવાન કૃષ્ણ છે. આપણને બધાને શંકા છે. શું કામ? તો કે આપણે શાસ્ત્ર નથી વાંચતા. તો શું કામ ભગવાન અહીંયા એવું કહે છે કે મારાથી ઉપરનું કોઈ તત્વ નથી? ભગવાનને માર્કેટિંગની જરૂર છે, ભગવાનને માર્કેટિંગ કરવું છે, અહીંયા આવીને પ્રચાર કરવાનો છે? ના, ભગવાન એટલા માટે, ભગવાન આપને પ્રેમ કરે છે. આ જે ભૌતિક જગતના અનંત બ્રહ્માંડો છે, મટીરિયલ વર્લ્ડના, એના કરતા 3 ગણું આધ્યાત્મિક જગત છે. કેટલું? આપણે જે રહીએ ને એને એકપાદ વિભૂતિ કહેવાય, અને ભગવાન ત્રિપાદ વિભૂતિમાં રહે છે. ત્રિપાદ, બરાબર. 75% જે જગ્યા છે આધ્યાત્મિક જગત છે, 25% છે ભૌતિક જગત છે. ભાગવતમની અંદર ડિટેલમાં વર્ણન આવે છે. તો એવું નથી કે ભગવાનને આપણી કઈ સેવાની જરૂર છે, અને ભગવાનને ત્યાં નોકરો ખૂટી ગયા છે એટલે ભગવાન અહીં વારંવાર આવે કે ભાઈ હવે ત્યાં કોઈ કામ કરવા વાળું છે નહીં, રસોઈ બનાવવા વાળું, તો તમે લોકો ભાઈ થોડી ભક્તિ કરીને આવી જાવ તો સારું. હવે ત્યાં કોઈ મળતું નથી કામ વાળા, જેમ આપણને એ કારખાનામાં કામ વાળા ના મળતા હોય, એવું ભગવાનનું નથી. બ્રહ્માજી પોતે લખે છે કે ભગવાનની સેવા સહસ્ત્ર સત લક્ષ્મીઓ કરી રહી છે. કેટલી? સહસ્ત્ર સત, બરાબર, લક્ષ્મીઓ સેવા કરે છે. તો ભગવાનને જરૂર નથી, પણ ભગવાન શું કામ આવે છે? તો કે ભગવાન આપને પ્રેમ કરે છે, કારણ કે આપણા પિતા છે. એટલા માટે ભગવાન આવે છે. અને એકદમ, જો રામચંદ્રજી આવ્યા ને, તો રામચંદ્રજીએ પોતાનું ભગવત તત્વ એટલું પ્રદર્શિત નહોતું કર્યું. અને પેલા આપણે વાત થઈ, રાવણને મારવામાં કેટલા બધા દિવસો લીધા, વાનરની સહાયતા લીધી, ઘણું બધું ભગવાને લીલા કરી, માનવ લીલાઓ કરી. પણ કૃષ્ણચંદ્ર આવ્યા તો કૃષ્ણને ખબર હતી, એ જ રામકૃષ્ણ બનીને આવ્યા ત્યારે એને ખબર હતી કે હવે કળિયુગ નજીક આવી ગયો, હવે લોકોને મારે કેવું પડશે કે હું જ ભગવાન છું. જો હવે હું નહીં કહું તો કેટલાય બધા પાખંડીઓ આવશે અને એ પોતાના ગુરુને ભગવાન બનાવશે, પોતાના સ્વામીને ભગવાન બનાવશે અને પોતે ભગવાન બની જશે. એટલે કૃષ્ણએ જયારે કૃષ્ણ લીલા કરી તો જન્મની પહેલા જ એને ભગવત તત્વ પ્રદર્શિત કરી દીધું હતું. માતા દેવકીના ગર્ભમાં આવ્યા પહેલા ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે પ્રગટ થયા હતા. શિવજી વારંવાર વિઝિટ કરતા હતા ભગવાનની, લખેલું છે ભાગવતમની અંદર, શિવ પુરાણની અંદર પણ છે. ઓકે, અને તમે જોયું કે કંસ, કે ખાલી કંસની ભવા હલે ને, નેણ હલે ને, તો 3 લોક છે ધ્રુજતા હતા. ઇન્દ્ર આદિ દેવતાઓ ધ્રુજતા હતા. કંસ એટલો બળવાન હતો, બરાબર. અને કંસને ભગવાન મૂકો મારીને મારી નાખે છે. તો શું સાબિત કરે છે ભગવાન? ભગવાન પોતાનું ભગવત તત્વ પ્રદર્શિત કરે છે, જેથી આપણે આપણા પિતાને ઓળખી શકીએ, આપણને આપણા પિતા પ્રત્યે પ્રેમ થાય, એટલા માટે કે આપણે ત્યાં જતા રહીએ પાછા, એટલા માટે, બરાબર. તો ભગવાન એની જે અલગ અલગ શક્તિઓ, ઘણા બધા એમ કે ભગવાન નિરાકાર છે. ભગવાન નિરાકાર નથી. નિરાકાર ભગવાનનું એક પાસું છે. ભગવાન સર્વવ્યાપી જે વિષ્ણુ છે એનું એક પાસું છે નિરાકાર. એટલે ભગવાન આગળ કહે છે કે હું જ પાણીમાં સ્વાદ છું, સૂર્ય ચંદ્રનો પ્રકાશ હું છું. વૈદિક ઘણા બધા એમ કે વેદોમાં કૃષ્ણ નથી. ભગવાન કે વૈદિક મંત્રોમાં જે ઓમ આવે ને, ઓમ, બરાબર, એ મને રિપ્રેઝન્ટ કરે છે. તો વેદની અંદર એક પણ શ્લોક ભગવાન કૃષ્ણ વગર નથી. વૈદિક મંત્રોમાં
ઓમકાર છું. લખ્યું છે ને પ્રણવઃ સર્વ વેદેષુ. બરાબર. આકાશની અંદર શબ્દ, મનુષ્યોની અંદર સામર્થ્ય. લેવલ 2 માં આપણે થોડું ડિટેલમાં આની અંદર જશું. તો ભગવાન આવી રીતના એની બધી શક્તિઓ વિશે વાત કરે છે. બરાબર. પૃથ્વીની સુગંધ, અગ્નિની ગરમી, બધા જીવોનું જીવન, તપસ્વીઓની તપશ્ચર્યા. ઘણા બધા લોકો તપશ્ચર્યા કરે, પણ એને ખબર નથી કે કૃષ્ણની કૃપા વગર કોઈ તપશ્ચર્યા પણ કરી શકતું નથી. કારણ કે તપશ્ચર્યા ભગવાન કરાવે તો થઈ શકે છે. બધા જે છે એનું અસ્તિત્વ, બધા બુદ્ધિશાળી લોકોની બુદ્ધિ, ભગવાન કે બુદ્ધિ હું જ આપું. ઘણા બધા બરાબર આઈપીએસ, આઈએએસ, ડોક્ટર, એન્જિનિયર બની જાય અને પછી એમ કે ના ના બરાબર અમે તો બુદ્ધિશાળી છે, અમે ભગવાનને નથી માનતા. બેટા તને જે બુદ્ધિ આપી છે ભગવાન દ્વારા, કારણ કે બુદ્ધિ આપનાર ભગવાન છે. બરાબર. ભગવાન હોય તો મને બતાવો. ઘણા બધા એમ કહેતા હું ભગવાનમાં નથી માનતો. ભગવાન હોય તો મારી સામે પ્રગટ થાય. અરે ભાઈ તારી સામે તારા ગામનો ધારાસભ્ય પ્રગટ ન થાય, ફોન કરજો, ધારાસભ્ય તારા ગામનો ના આવે. અનંત કોટી બ્રહ્માંડના સ્વામી નવરા છે કે તું કેમ તારી સામે ઉભા રહી જાય? બરાબર. તું કે ભગવાન જોયા નથી, બુદ્ધિ જોઈ છે તારી? બુદ્ધિ દેખાય? બુદ્ધિ દેખાતી નથી મતલબ તારામાં બુદ્ધિ નથી. જરૂર નથી કે જે દેખાય જ સત્ય છે. શાસ્ત્ર તો બહુ ક્લિયરલી કહે છે કે દેખાય તો બહુ અલ્પ છે. બહુ અલ્પ વસ્તુ આપણે જોઈ શકીએ છીએ. ખરેખર નથી દેખાતું ને એ મહાન છે, વિશાળ છે. બરાબર. આપણે ક્યાં કોરોનાનો વાયરસ જોયો હતો? જોયો તમે બધાએ કે ના ના આવ્યો ને દરવાજા ખોલ્યા ને કોરોના આવ્યો, આવો ભાઈ આવો. જોયો તો કોરોનાનો વાયરસ? ના. તોય માન્યું ને. કેમ માસ્ક પહેરીને ફરતા હતા આપણે બધા? નહોતો દેખાતો તો કેમ માન્યું? એમ ભગવાને નથી દેખાતા. શાસ્ત્રની અંદર વર્ણન છે. ભગવાનને જોવા માટેની એક પદ્ધતિ છે. જેમ લાકડાની અંદર અગ્નિ છે, લાકડાની અંદર અગ્નિ છે, જેમ દૂધની અંદર ઘી છે, દૂધની અંદર ઘી છે, પણ એક પ્રોસેસ કરવી પડે. બરાબર. મહેંદીનું જે ઝાડવું હોય એના દરેક પાંદડામાં એની અંદર મહેંદીનો કલર છે, પણ એક પ્રોસેસ આવે. એ બરાબર પાંદડા લાવવા પડે, એને વાટવું પડે, વાટીને લગાવવું પડે, લગાવીને સુકાવા દેવી પડે, સુકાવો પછી લાલ કલર આવે. લાલ કલર હતો જ એની અંદર, પણ એક પ્રોસેસ કરો ત્યારે. એમ ભગવાન બધી જગ્યાએ છે, પણ એની એક પ્રોસેસ છે જે ભગવદ્ ગીતામાં, ભાગવતમની અંદર આવી છે, આપેલી છે. પ્રોસેસ શું છે? મન મના ભવ મદભક્તો બધ્યાજી મામ નમસ્કુરુ. બરાબર. ભગવાનની ભક્તિ, સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ, આ કરીએ ભગવાન પ્રગટ થાય છે પ્રોસેસ દ્વારા. બરાબર. એટલે ભગવાન આટલું આટલું સમજાવે છે, છતાં ઘણા બધા લોકો જાણી નથી શકતા. બરાબર. કારણ કે ભગવાન આગળ કહે છે કે આ જગતની અંદર જેટલું પણ હોય, સત્વ ગુણ હોય, રજો ગુણ હોય, તમો ગુણ હોય, એ બધું મારા કારણે છે. તો આપણને એમ થાય તો ભગવાને સત્વગુણ, રજોગુણ, તમોગુણનું બંધન હશે? ભગવાન કે ના ના, ભૌતિક પ્રકૃતિના ગુણોને હું આધીન નથી, મારે આધીન છે. એટલે ભગવાનને કોઈ શ્રાપ નથી, કોઈ વરદાન નથી, એને કોઈ કર્મના બંધન પણ નથી. કારણ કે કર્મના બંધન, શ્રાપ, વરદાનથી લઈ, પાપ પુણ્યથી લઈ ને 84 લાખ યોની ભૌતિક શરીર કોણ આપે? પ્રકૃતિ. આગળ આવી ગયું, ભગવાને કીધું ને પ્રકૃતિ. પણ પ્રકૃતિ તો ભગવાનની નીચે કામ કરે છે. પ્રકૃતિ ભગવાનની દાસી છે. ભગવાન હમણાં કહેશે. તો આ જે ત્રણેય ગુણો છે, ભગવાન કહે છે સત્વગુણ, રજોગુણ, તમોગુણ દ્વારા આખું જગત મોહ પામેલું છે. એટલા માટે મને ઓળખી નથી શકતું, ભગવાન કહે છે. એટલા માટે ભગવાને બીજા અધ્યાયમાં અર્જુનને કીધું કે અર્જુન આનાથી બહાર નીકળો. ત્રૈગુણ્યા વિષયા વેદા નેસ્ત્રૈગુણ્યો ભવાર્જુન. બરાબર. તો આ જે ભૌતિક પ્રકૃતિ છે એ ભગવાનની અંડરમાં કામ કરે છે. સ્વયં ભગવાન 14મા શ્લોકમાં કહે છે દેવી એસામ ગુણમયી મમ માયા દૂરત. ઘણા બધા એમ કે ભગવાન કૃષ્ણ આયા, જગતમાં આવ્યા, રામ આવ્યા, માયામાં પડી ગયા. અરે એ માયામાં ના પડે, માયા એની શક્તિ છે. જોવો તમે 14મા શ્લોકમાં ભગવાન ક્લિયરલી કહે છે દેવી એસામ ગુણમયી મમ માયા દૂરતયા. એ મારી માયા છે, દૂરતયા છે, એને પાર કરવી બહુ મુશ્કેલ છે. તો શું થશે? ભગવાન કે મામેવ યે પ્રપદ્યન્તે. જ્યારે કોઈ ભગવાન કૃષ્ણને કોઈ શરણાગત થાય છે તો જ એ માયા મેતામ તરંતી તે, માયામાંથી બહાર નીકળી શકે. બાકી જગતનો કોઈ વ્યક્તિ કૃષ્ણને શરણાગત થયા વગર માયામાંથી બહાર નીકળી ના શકે. ગમે એટલો મોટો યોગી હોય, તપસ્વી હોય, મોક્ષકામી હોય, હિમાલયમાં કદાચ હજારો વર્ષ તપશ્ચર્યા કરે, એ પણ એક માયા છે. જગત છોડી દેવું, ઘર, પત્ની, બાળકો છોડી દેવા, બધું, અને મુક્તિની કામના કરવી ને, એ પણ માયાનું એડવાન્સ વર્ઝન છે. કારણ કે એની અંદર એ સ્વાર્થ છે કે મારે આ બીજું શરીર જોતું નથી, મારે મોક્ષ જોઈ છે. એટલે શાસ્ત્રની અંદર મોક્ષની કામના જે છે ને એને પિશાચીની કીધું છે. સૌથી ખરાબ વસ્તુ છે મોક્ષ. બરાબર. મોક્ષની કામના એટલા માટે નરસિંહ મહેતા પોતાના ભજનમાં લખે છે, બરાબર, કે હરિના જનતો માગે જન્મ જન્મ અવતાર, મુક્તિની કામના ના કરે. એટલે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ લખે છે ન ધનમ ન જનમ ન સુંદરીમ કવિતામ વા જગદીશ કામયે મમ જન્મની જન્મની.
હજારો જન્મ ભલે મળે, મારે મોક્ષની કોઈ કામના નથી, મારે તો ભગવાનની ભક્તિ જોઈએ, મારે ભગવાનની સેવા જોઈએ. મુક્તિ બાય પ્રોડક્ટ છે, ભક્તિની બાય પ્રોડક્ટ મુક્તિ છે, ભક્તિની બાય પ્રોડક્ટ જ્ઞાન છે, ભક્તિની બાય પ્રોડક્ટ વૈરાગ્ય છે. કેળવવાની જરૂર નથી અલગથી, બાય પ્રોડક્ટ છે. આ બધું સાઈડમાં પ્રાપ્ત થાય. કોઈ વ્યક્તિ ભક્તિ કરતો હોય તો ઓટોમેટિક જ્ઞાન, વૈરાગ્ય, મોક્ષ, આ બધું એનું સાઈડની વસ્તુ છે. બરાબર. કારણ કે માયા ત્યારે જ છોડે જ્યારે તમે ભગવાનને શરણાગત થાવ છો. આટલું બધું ભગવાન સમજાવે છતાં પણ લોકો ભગવાનના શરણે જાય નહીં. બરાબર. તો ભગવાન કહે છે કે એવા છે નમૂનાઓ ઘણા બધા, કે હું ગમે એટલું સમજાવું તો મારા શરણે આવે નહીં. એવા 4 નંગ છે, 4 નમૂનાઓ છે, 4 પ્રકારના. કયા કયા? નમામ દુષ્કૃતિનો, મૂઢા. એક તો મૂઢા, મૂર્ખ લોકો ભગવાનના શરણે જાતા નથી. બરાબર. અને બીજું, પ્રપદ્યંતે નરાધમા, નર મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો હોય અને પછી પણ જો ભગવાનના શરણે જવાની ઈચ્છા ના થાય, નરાધમ, મૂર્ખ લોકો. પેલું મૂઢ લોકો, એને શાસ્ત્રમાં ગધેડા સાથે સરખાવવામાં આવ્યો છે. બરાબર. એને તમે એમ કહો ભગવદ્ ગીતાના ક્લાસમાં આવો તો કે ભગવદ્ ગીતાના ક્લાસ માટે ટાઈમ નથી ભાઈ. બરાબર. એમ કહો ભાઈ ડાયરામાં જવું તો કે હાલો ડાયરામાં જાય ને અડધી રાત સુધી બેસે ડાયરામાં. આપણે એમ કે ભગવદ્ ગીતાના પ્રચાર માટે થોડુંક દાન આપો, ત્યાં દાન નહીં કરે. અને ડાયરામાં બરાબર લોકો બેઠા હોય એના ઉપર પૈસાનો ઢગલો કરતા હોય છે. આજ લોકો પાછા મૂર્ખ, ખબર નથી ક્યાં દાન કરવું જોઈએ, ક્યાં પોતાનો સમય આપવો જોઈએ. બરાબર. તો આવા છે ને મૂઢ કહેવાય. અને બીજું, પ્રપદ્યંતે નરાધમ, અધમ લોકો. નરની અંદર અધમ, સારા કુળમાં જન્મ થયો, બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થયો અને પછી પણ જે ભક્તિમાં આગળ ના આવ્યા, મનુષ્ય જન્મ મળ્યો, ભક્તિમાં આગળ ના આવ્યા, એને કહેવાય નરાધમ. ત્રીજું, માયાપત જ્ઞાન, પોતાનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું. મોટા મોટા વૈજ્ઞાનિકો, સાયન્ટિસ્ટો નું જ્ઞાન, બરાબર, કવિ, જ્ઞાની, સાહિત્યકારો, એનું જ્ઞાન ભગવાનની માયા દ્વારા હરવામાં આવે છે. બરાબર. ઈશ્વર છે જ નહીં, ભગવાન જેવું કઈ છે જ નહીં ભાઈ, હું જ બધી સમસ્યાનું સમાધાન કરી આપીશ. વૈજ્ઞાનિકો શું માને છે? આપણી બધી સમસ્યાનું સમાધાન એ કરશે. આજ સુધી કઈ સમસ્યાનું આપણું સમાધાન થયું? ઉલટાના જેટલા પણ રિસર્ચ થયા, જો હું પોતે વિજ્ઞાનનો વિદ્યાર્થી છું, વિજ્ઞાનનો વિરોધી નથી, પણ તમે મને એમ કહો કે કયા અત્યાર સુધીના રિસર્ચ થી કે આપણને ખરેખર લાભ થયો હોય? ઉલટાનું નુકસાન વધારે છે. આપણને એમ થાય કે મોબાઈલના કારણે આપણને ફાયદો થશે, દૂર દૂર રહેતા સગાવાલા સાથે વાત થશે. આજે મોબાઈલનો ઉપયોગ વાત કરવા માટે થાય છે. ઉલટાનું મોબાઈલના કારણે આખી જનરેશન ડૂબી ગઈ આપણી. વિચાર કરો. ઇન્ટરનેટ, મોબાઈલ ગેમિંગ, ન જોવાના વિડીયો, બધું ક્યાંથી મળ્યું આપણને? એ જ મોબાઈલ. આપણને એમ થાય કે મોટર કાર આવશે તો આપણું યાત્રા છે સુલભ થઈ જશે. થઈ ગઈ સુલભ? ઉલટાનું. એના કારણે ટ્રાફિક, એના કારણે પોલ્યુશન, એના કારણે ફેફસાના કેન્સર, જીવન હાડમારી ભર્યું ઉલટાનું થઈ ગયું. બરાબર. માયા અપત જ્ઞાની અને આસુરીમ ભાવમાં આશ્રિત આસુરીમ. બરાબર. લોકો એક જે છેલ્લી કેટેગરી છે એવી છે ભગવાનનો વિરોધ કરવા માટે જેનો જન્મ થયો હોય, ટોટલ નાસ્તિક. તમે જોયું છે કૃષ્ણએ ભગવદ્ ગીતા બોલતા હોય એવી? બરાબર. અમે નથી માનતા, કૃષ્ણએ કીધી છે, અમે નથી માનતા. આવા લોકો પણ હોય છે. ભગવાને 4 કેટેગરી આપી છે, જેનો જન્મ ભગવાને નકારવા માટે થયો હોય છે. તો આવા લોકો છે અલગ અલગ, પેલા પણ હતા, અત્યારે છે. રાવણ છે, જગાઈ મધાઈ છે, આ બધા એના માટે જ હતા. અને પછી 4 લોકો એવા પણ છે જે ભગવાનને શરણાગત થાય છે. કયા 4? ચતુર્વિધા ભજનતે મામ, 4 પ્રકારના લોકો ભજનતે, મારું ભજન કરે છે, એને ભગવાને પુણ્યશાળી જીવ કીધા છે. 4, આર્તો, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. આર્તો એટલે દુઃખી. દુઃખ પડે તો ભગવાન યાદ આવે ને. સારું હોય ત્યારે તો વાંધો ન હોય, પણ દુઃખ પડે ત્યારે ભગવાન યાદ આવે. હે ભગવાન, હવે તો સામું જો. બરાબર. તો દુઃખમાં જો કૃષ્ણ યાદ આવે ને તો પુણ્યશાળી જીવ હોય એને કૃષ્ણ યાદ આવે. બીજું આર્તો. પછી અર્થાર્થી. અર્થાર્થી એટલે રોકડા. રોકડાની જરૂર પડે ત્યારે ભગવાન યાદ આવે કે નહીં? એ ભગવાન, કેટલા વર્ષોથી મહેનત કરું છું પણ કાંઈ આમાં વળતું નથી. બરાબર. કઈક હવે તમારા પત્ની તો લક્ષ્મીજી છે અને કયો થોડુંક તો અમારા સામું જોવે. એ દ્વારકા વાળા, કઈક તો સામું જોવો. બરાબર. તો આર્તો, અર્થાર્થી, જિજ્ઞાસુ, ઘણા બધાને જાણવાની ઈચ્છા હોય, એટલા માટે પણ ભગવદ્ ગીતાના ક્લાસમાં આવે. જાણવું છે ભાઈ ઇસ્કોન વાળા કરે શું બધા, રોજ સવારમાં ઉઠીને જાણવા તો દો. જિજ્ઞાસુ. અને છેલ્લે જ્ઞાની. જ્ઞાની એ શાસ્ત્ર વાંચ્યા હોય, સાક્ષાત્કાર બાકી હોય. એટલે આવા 4 લોકો ભગવાનના શરણે આવે છે. બરાબર. અને બધાના એક્ઝામ્પલ છે, બોલતા જાઓ તમે. બરાબર. પેલું એક્ઝામ્પલ કયું છે? બોલો, કોણ બોલશે? આ ગજેન્દ્ર વાળું એક્ઝામ્પલ કઈ કેટેગરીમાં આવે? માઇક ચાલુ કરો બધા, ચાલો જોડાઈ જાઓ. આર્ત. બીજું કયું છે એક્ઝામ્પલ? બોલો. દ્રૌપદી. બોલો. બરાબર. કયું એક્ઝામ્પલ છે? એ પણ આર્તમાં જ આવશે. આર્ત. ઓકે. પછી બોલો.
સુખદેવજી માના ગર્ભમાં સુખદેવજી માના ગર્ભમાં કઈ કેટેગરીમાં આવશે? જ્ઞાની. જ્ઞાની કેટેગરી. પછી પ્રહલાદ મહારાજ અર્થાર્થી. નહીં અહીંયા જુઓ. પરીક્ષિત મહારાજ છે. પરીક્ષિત મહારાજ કઈ કેટેગરીમાં છે? જિજ્ઞાસુ. ઓકે, જિજ્ઞાસુ. અને અહીંયા આ કોણ છે? ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ કઈ કેટેગરીમાં આવશે? ધ્રુવ મહારાજ અર્થાર્થી. અર્થાર્થી, રોકડા વાળી કેટેગરી. અને અહીંયા લલિત કુમાર પ્રભુ સુગ્રીવજી નથી. સુગ્રીવજી સુગ્રીવજી. હા, કઈ અર્થાર્થી કેટેગરી? અર્થાર્થી. અર્થાર્થી એના ભાઈએ એનું સામ્રાજ્ય અને પત્ની લઈ લીધી હતી. અને છેલ્લે નૈમિષારણ્યના ઋષિ. હા, નૈમિષારણ્યના બધા ઋષિઓ કઈ કેટેગરી? જ્ઞાની. જ્ઞાની. તો આવી રીતના પ્રભુજી એને જિજ્ઞાસુ કરતા એ પ્રશ્નો લોકો પૂછે છે. યજ્ઞ પ્રશ્ન તો પૂછે છે, પણ એનો ગોલ તો યજ્ઞ કરવા બેઠા હતા ને બધા. મૂળ તો એ યજ્ઞ કરી અને ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરતા હતા. એટલે જ્ઞાની કેટેગરીમાં એને મૂક્યા છે. કારણ કે હા, પછી તો એ આવ્યા ને પછી એને પ્રશ્ન પૂછ્યા. બાકી પેલો ગોલ તો એનો એવો હતો ને, યજ્ઞ કરવાને એ બધું એના માટે ભેગા થયા હતા ને. સાચી વાત છે ને? બરાબર. હા, એટલે યજ્ઞ કરીને બધાનો ઉદ્ધાર કરવાની ભાવનાથી એ બેઠા હતા, કર્મકાંડના ઓલાએથી. એટલે જ્ઞાની કેટેગરીમાં હતા પેલા. પછી એ ત્યાં સુદ ગોસ્વામી આવ્યા અને સોનક આદિ ઋષિ, સોનક ઋષિને કહેવાય કે આગળ મૂક્યા કે ભાઈ તમે અમારા વતી પ્રશ્ન પૂછો. એટલે એ જ્ઞાની કેટેગરીમાં આવે. ઓકે, તો આવી રીતના અલગ અલગ એક્ઝામ્પલ છે. એમાં ધ્રુવ મહારાજ આપણને પ્રશ્ન થાય કે અર્થાર્થી કેમ રોકડાવાળી કેટેગરીમાં એને કેમ મૂક્યા હશે? ધ્રુવ મહારાજ તો ભગવાનના મહાન ભક્ત હતા ને, બરાબર. તો એનો પ્રસંગ આખો એવો છે કે બ્રહ્માજીના પુત્ર મનુ મહારાજના પુત્ર ઉતાનપાદ. અને ઉતાનપાદને બે પત્ની હતી, સુનીતિ અને સુરુચિ. બરાબર. એમાં જે સુનીતિ જે છે એમના પુત્ર ધ્રુવ મહારાજ છે. બરાબર. પણ સુરુચિ છે એ ઉતાનપાદ એટલે કે ધ્રુવ મહારાજના પિતાને બહુ ગમતી. બરાબર. એક દિવસ એવું થયું કે સુરુચિનો દીકરો જે ઉતાનપાદના ખોળામાં બેઠા હતા. બરાબર. અને ધ્રુવ મહારાજ છે આવ્યા તો જોયું કે પપ્પાના ખોળામાં મારો ભાઈ બેઠો છે, સાવકી મારો ભાઈ બેઠો છે, કઝિન. તો એમ કે છે પપ્પા મને ખોળામાં બેસાડો ને. તો સ્વાભાવિક છે, બરાબર. બાળકને થોડી ખબર હોય શું ચાલે છે પપ્પાના મનમાં. અને સામે સુરુચિ ઊભી હતી એકચ્યુઅલી. બરાબર. તો ઉતાનપાદને ખબર કે આ સુરુચિને ગમશે નહીં. સુરુચિ ડોળા કાઢતી હતી. બરાબર. ધ્રુવ મહારાજે 2-3 વાર કીધું તો બેસાડ્યો નહીં. બરાબર. અને સુરુચિનો પછી કહેવાય કે ક્રોધ આવ્યો કે ભાઈ તારે એના ખોળામાં બેસવું હોય ને તો તારે મારા ગર્ભમાંથી જન્મ લેવો પડે, મારા ખોળે જન્મ લેવો પડે. અને એના માટે તું ભગવાન નારાયણને કે તો જ તને આ ગાદી મળશે ને તો જ તું ખોળામાં બેસી શકે. ધ્રુવ મહારાજનું હળાહળ અપમાન કરવામાં આવ્યું. ઉતાનપાદ કાંઈ બોલી ના શક્યા. બરાબર. એટલે અત્યારે કદાચ આપણે આપણા પત્નીની સામે કઈ બોલી ના શકતા હોય, બહુ ચિંતા કરવાની નહીં. આ છેક ત્યારનું આવે, સૃષ્ટિના સર્જનની શરૂઆતથી આ માથાકૂટ આયલી આવે છે. ઉતાનપાદે બિચારા એ તો રાજા હતા, કઈ નહોતા બોલી શક્યા. આપણે ક્યાં રાજા છીએ તમે નું? બરાબર ને? ધ્રુવ મહારાજના પિતાજી હતા તોય કઈ ના બોલી શકે એમની પત્નીની આમ. તો આપણે ન બોલી શકીએ. એમાં કઈ બહુ ગભરાવાનું નહીં ને બહુ ચિંતા કરવી નહીં એ વિષયમાં. ઓકે. હવે ધ્રુવ મહારાજ ગયા એમની મા પાસે, સુનીતિ પાસે. મામા એ કે આવું થયું, મારું અપમાન થયું છે. માં એને સમજાવે છે. બરાબર. કારણ કે ભગવાનના ભક્ત હતા. અને સુનીતિ તો સમજાવે છે કે ના ના, તારી જે સાવકી માએ કીધું છે એ કીધું તો બરાબર જ કીધું છે કે નારાયણ સિવાય ઉદ્ધાર નથી, એના વગર તો આ થવાનું નથી. બરાબર. તો તું નારાયણની ઉપાસના કર. અને એવડા 5 વર્ષના નાના ધ્રુવ મહારાજ છે નીકળી ગયા જંગલમાં જવા માટે કે નહીં હવે તો નારાયણને પ્રસન્ન કરીને રહું અને મારા પિતાજી કરતા મોટું સામ્રાજ્ય, બ્રહ્માજી કરતા પણ મોટું સામ્રાજ્ય પ્રાપ્ત કરીને રહીશ. બરાબર. અને તરત જ જેવા મહેલની બહાર નીકળ્યા ને તરત જ ત્યાં નારદજી પ્રગટ થઈ ગયા. ક્યાં જાઓ છો તમે? તો કે તપશ્ચર્યા કરવા માટે. તો કે ભાઈ હવે રહેવા દો. એ કે નાના બાળકો આટલું બધું શું ખોટું લગાડવાનું હોય, થોડુંક અપમાન સહન કરતા શીખવું જોઈએ ને આવું માઠું ના લગાડાય ને આવું બધું. સારી વાત કરી. ધ્રુવ મહારાજ કે બધી વાત સાચી છે પણ અત્યારે આ મગજમાં કઈ ઘૂસે એમ નથી. કારણ કે અત્યારે મારો ક્રોધ, કારણ કે ક્ષત્રિય હતા ને ધ્રુવ મહારાજ પોતે ક્ષત્રિય, નાનું તો નાગનું બચ્ચું. કે અત્યારે આ મગજમાં ઉતરશે નહીં તમારા એકે ઉપદેશ. તમે મને હેલ્પ કરવાના હોય તો કહો કે નારાયણ મળશે ક્યાં, કૃષ્ણ મળશે ક્યાં. બરાબર. આમાં માટે કઈ ગાઈડન્સ આપો તો ઠીક છે. ત્યારે નારદજીએ એમને દીક્ષા આપી અને એમને મંત્ર આપ્યો. કયો મંત્ર આપ્યો નારદજીએ? ઓમ નમો ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હવે આ પ્રસંગ છે સૃષ્ટિના સર્જન
બરાબર, જે થયું ત્યારની, મતલબ સતયુગ પહેલાનો પ્રશ્ન, બરાબર, સતયુગનો એકદમ કેવાય શરૂઆતનો પીરિયડ ચાલે છે. ઘણા બધા એમ કે કૃષ્ણ છે દ્વાપર યુગમાં આવ્યા, તો બધાને પ્રશ્ન પૂછવો જોઈએ કે ધ્રુવ મહારાજને ઓમ નમો ભગવતે વાસુદેવ મંત્ર નારદજી કેવી રીતના આપી દીધું, ત્યારે કૃષ્ણ નહોતા તો. કારણ કે વાસુદેવ કોનું નામ છે? વાસુદેવ તો કૃષ્ણનું નામ છે. કૃષ્ણ દ્વાપર પહેલા નહોતા, ત્રેતામાં નહોતા, તો સતયુગમાં એનો મંત્ર કેવી રીતના આપી દીધો નારદજીએ? બરાબર. અને જો સતયુગની અંદર જો કૃષ્ણ નહોતા, તો પછી ધ્રુવ મહારાજે, બરાબર, મધુવન એટલે વૃંદાવનનો એક ભાગ છે, 12 વનનું એક વન, આજે પણ જગ્યા છે મધુવન વૃંદાવનની અંદર, ત્યાં ધ્રુવ મહારાજ ત્યાં ગયા સતયુગની અંદર, તપશ્ચર્યા કરી. આજે પણ ધ્રુવ ટીલા તરીકે એ જગ્યા ઓળખાય છે, જ્યાં નારદજી એમને મળ્યા હતા. ત્યારે છે વૃંદાવનમાં બધી લીલાસ્થલીઓ. તો કેવી રીતના એવું થયું કે કૃષ્ણ નહોતા તો ધ્રુવ મહારાજે ત્યાં તપશ્ચર્યા કરી? બરાબર, 6 મહિના સુધી ઘનઘોર તપશ્ચર્યા કરી. બરાબર, 1 મહિનો બધું જમીને, બીજો મહિનો ખાલી ફ્રૂટ, ત્રીજો મહિનો ખાલી પાંદડા, ચોથો મહિનો ખાલી પાણી, 5મો મહિનો વાયુ, 6થો મહિનો વાયુ પણ બંધ, ઓક્સિજન પણ બંધ. એ યોગ શક્તિથી, બરાબર, ભગવાન 6 મહિનામાં પ્રગટ થયા. બરાબર, ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે પ્રગટ થયા, કારણ કે ઐશ્વર્ય જોતું હતું ને, ભક્તિ નહોતી, ઐશ્વર્ય જોતું હતું, એટલે વિષ્ણુ સ્વરૂપે પ્રગટ થયા. ભક્તિ હોત તો કૃષ્ણ પ્રગટ થાય. એ બરાબર, જ્યાં ઐશ્વર્યની વાત આવે ત્યાં ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે આવે છે. તો ધ્રુવ મહારાજ કઈ બોલી ના શક્યા. બરાબર, અને ભગવાને પોતાનો શંખ અડાડ્યો એના મસ્તક ઉપર, ધ્રુવ મહારાજની વાચા ફૂટી. ધ્રુવ મહારાજ કે છે ભગવાન, બરાબર ને, કે કાચના ટુકડા માટે તપશ્ચર્યા કરી હતી, પણ હવે તમે ભગવાન તમે મરી ગયા, બરાબર, કોહિનૂર હીરા સમાન, મારે કઈ જોઈતું નથી. પણ ભગવાન કે નહીં નહીં, બરાબર, તે જેના માટે તપશ્ચર્યા કરી છે ને, તો ભગવાન એને આપે છે. 36,000 વર્ષ સુધી પૃથ્વીનું સામ્રાજ્ય તું ભોગવીશ, બધી ઇન્દ્રિયો તારી પ્રબળ રહેશે, બરાબર, યુવાન રહીશ, અને પછી તારું શરીર છૂટશે એટલે તારા માટે એક ધ્રુવ લોકની રચના ભગવાન કે હું કરું છું, જ્યાં હું તારી સાથે શાશ્વત રીતના રહીશ. તો ભગવાન ભૌતિક જગતની અંદર સુખ પણ એમને આપ્યું, અને ભગવત ધામ પણ આપ્યું ધ્રુવ મહારાજને. આ એક બેસ્ટ એક્ઝામ્પલ છે શાસ્ત્રની અંદર, ખાલી 6 મહિનાની તપશ્ચર્યાથી. બરાબર, તો આ રીતના અલગ અલગ પ્રકારના લોકો ભગવાનના શરણે જાય, પણ એમાંથી જે જ્ઞાની હોય ને, ભગવાનને ખૂબ ગમે છે. કારણ કે જો આર્તો અર્થાર્થી જિજ્ઞાસુ, આ 3 લોકોની ઈચ્છા જયારે પૂરી થઈ જાય ભાગી જશે. રોકડા વાળા આવશે ને રોકડા જયારે ભગવાન આપી દેશે તો પછી ભગવાન ભૂલાઈ જાય, કોણ તમે ને કોણ હું. માનતા પૂરી થઈ ગઈ એટલે વાર્તા પૂરી. અને માનતા પૂરી ના થાય ભગવાન બદલાય હોત જાય. સમાજની અંદર આપણે ઘણા બધાને જોઈએ છીએ. કુળદેવીની માનતા કરી હોય કે હે કુળદેવી 3 મહિનામાં ઘરના મકાન બને એવી કઈક વ્યવસ્થા કરો, બરાબર. અને જો કુળદેવીએ કઈ ના કર્યું તો કે તો બાજુવાળા કે છે કે ભાઈ એના માતાજી સારું, બરાબર, માનતા પૂરી કરે, તો કે આપણી માતાજીને મૂકો પડતા ન્યા જાય. કોઈ એમ કે ના ઓલા સુરાપુરાનું કામકાજ બહુ સારું છે ગુજરાતની અંદર, તો કે હાલો ન્યા ગાડી લઈને આપણે ન્યા ઉપડીએ સુરાપુરા, બરાબર. આ આપણી શ્રદ્ધા છે. એટલે આવા લોકો જે છે આર્તો અને અર્થાર્થી, એ બેનો સ્વાર્થ પૂરો થઈ જાય ભાગી જાય. જિજ્ઞાસુઓના બધા પ્રશ્નના જવાબ મળી જાય ભાગી જાય. કેટલાય બધા ક્લાસમાં આવ્યા છે, બરાબર. અત્યાર સુધી 10 લાખ લોકોને અમે ટચ કર્યા છે, બરાબર, ઇસ્કોન મેંગલુરુ. પણ 10 લાખ લોકોને બક નથી બનાવી શક્યા, કારણ કે એમાં ઘણા બધા આર્તો અર્થાર્થી જિજ્ઞાસુ કેટેગરીમાં જ હોય. કઈક દુઃખ હોય એટલે થોડાક દિવસ ભગવદ્ ગીતાને આવે, પછી પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, ભાગી જાય થોડી માળા કરીને, બરાબર. એવી રીતના ઘણા બધાને ખાલી જિજ્ઞાસા હોય, જાણવા માટે આવે ને ભાગી જાય. પણ ખરેખર ભગવાનને પ્રિય છે જ્ઞાની, જેને ભગવાનને પ્રાપ્ત કરવા સિવાયનો બીજો કોઈ ગોલ હોતો નથી. એટલે ભગવાન કે હું તેને અત્યંત પ્રિય છું, તે મને પ્રિય છે. કારણ કે આ કઈ ભગવાન પોતે કે છે કે હજારો કરોડો જન્મના અંતે પ્રાપ્ત થનારો આ શ્રેય છે. ભગવાન શું કહે છે? બહુનામ જન્મનામ અંતે. જો તમને કૃષ્ણમાં શ્રદ્ધા હોય, તમે કૃષ્ણની ભક્તિમાં આગળ વધતા હોય, તો એ સમજો કે આ જન્મની વાત નથી, બરાબર. તમે કેટલા મહત્વના છો, બરાબર. આજ અધ્યાય મેં શરૂઆત કર્યું ત્યારે મેં તમને કહ્યું કે રવિવારની સવારે આવી અને ભગવદ્ ગીતા ભાગવતમ સાંભળવું, ભગવાનની ભક્તિ કરીને માળા કરવી, તમને એમ થાય કે આજુબાજુ વાળા બધાય સૂતા છે, બધાય મજા કરે છે. હું આજ વહેલો ઉઠી ગયો, આજ રવિવાર છે, બધા કેવા એ ધાબળા ઉઠીને એસીમાં સૂતા છે 9 વાગ્યા સુધી, અને હું આજ 4 વાગ્યાનો ઉઠ્યો છું. મંગલા આરતી, નરસિંહ આરતી, તુલસી આરતી, 16 માળા, ભગવદ્ ગીતા, ભાગવતમ મારે કરવાનું, કોઈ નથી કરતું. અરે ભાઈ, કોઈ નથી કરતું એનું કારણ એ છે કે એના બહુનામ જન્મનામ અંતે બાકી છે. આ શ્લોક વાંચો તમે, એના બહુનામ જન્મનામ અંતે એને થવાનું છે. એને હજી લાખો કરોડો અબજો જન્મો બાકી છે. પછી તમે જ્યાં બેઠા છો એ ન્યા ત્યારે આવવાના છે, જ્યારે તમારું બહુનામ જન્મનામ અંતે અત્યારે પ્રાપ્ત થઈ રહ્યું છે.
તો આ રેર વસ્તુ છે. બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન માં પ્રપદ્યંતે, હજારો લાખો કરોડો વર્ષ પછી જ્ઞાન થાય. શું? તો કે વાસુદેવ સરમિતિ. ભગવાન વાસુદેવ છે એ જ બધું છે, ભગવાન કૃષ્ણ છે એ જ બધું છે, એનાથી ઉપરનું કાંઈ નથી. તો ભગવાન કે આવું કોઈ જાણી લે તો સ મહાત્મા સુદુર્લભ. આવો મહાત્મા મળવો બહુ મુશ્કેલ છે, કે જે કૃષ્ણનો અનન્ય ભક્ત હોય, રામનો અનન્ય ભક્ત હોય, નારાયણનો અનન્ય ભક્ત હોય. તો આ વિરલો મળવો મુશ્કેલ છે. ભગવાન પોતે કહે છે અતિ દુર્લભ. શું દુર્લભ? એટલે બિલકુલ તમારે ઓલું બરાબર ને મનમાં એવું નહીં લગાડવું કે સાલું આપણે જ ભક્તિ કરીને બાજુવાળા કોઈ નથી કરતા. આખી સોસાયટીમાં હું એકલો જ છું, તિલક ને ધોતી પહેરીને ફરવા વાળો, બીજું કોઈ નથી. પણ નો હોય ને ભાઈ, નો હોય, રેર જ હોય. શાક બકાલાની માર્કેટમાં જાવ ને ત્યાં દેખાડો હાલતું હશે અત્યારે, હા હો હાલતું હશે, ત્યાં હજારો માણસો હશે બકાલા માર્કેટમાં. પણ જ્યાં ખરેખર કિંમતી હીરો મળતો હોય ને, કિંમતી ડાયમંડ, બજારમાં જાવ ને શાંતિ હશે. એટલા બધા લોકો તમને નહીં જોવા મળે, બરાબર? કારણ કે હીરાની પરખ કોને હોય? રેર માણસોને હોય. તો આપણે અહીંયા કોહિનૂર હીરો લેવા માટે બેઠા છે, ડાયમંડ લેવા માટે બેઠા છે, શાકભાજી વેચવા નથી બેઠા, શાકભાજી લેવા નથી બેઠા, ઓરિજિનલ વસ્તુ ડાયમંડ. તો અહીંયા તો રેર માણસો હોવાના ને. તો અહીંયા 114 લોકો છે, બરાબર ને? તો 114 લોકો એટલા રેર છે કે જેને ઈચ્છા છે કે નહીં મારે જાણવું છે. વાસુદેવ સરમિતિ. જો ખરેખર આ થઈ જાય, મેં કીધું એમ શ્રવણના 3 પગથિયા જો આપણે પસાર કરીએ તો આપણે દુર્લભ. બાકી હજારો લોકો છે. આ 20 થી લઈને જે 25 શ્લોક છે ને, એની અંદર દેવી દેવતાઓની ભક્તિ વિશેની ચર્ચા પણ છે. પણ એ શ્લોકો આપણે લેવલ 2 માં લેતા હોઈએ છીએ, બરાબર? પણ આ એક શ્લોક બહુ મહત્વનો છે. ભગવાનને ઘણા બધા લોકો નિરાકાર માને છે, કે ભગવાનનો કોઈ આકાર નથી. મોટો એક વર્ગ છે જેવું માને ભગવાનનો કોઈ આકાર નથી. આપણે એમ પૂછીએ તમારો આકાર છે? તો કે હા મારો આકાર છે. અચ્છા, તમે તમારા ગુરુનો ફોટો રાખ્યો છે, ગુરુનો તમને જ્ઞાન ક્યાંથી મળ્યું? તો કે મારા ગુરુ પાસે. બરાબર, ગુરુનો આકાર છે? તો કે હા ગુરુનો આકાર છે. બરાબર, તો જ ગુરુનો ફોટો રાખ્યો છે ને. જેટલા નિરાકારવાદીઓ છે પોતાનો ગુરુનો ફોટો રાખ્યો છે, જેટલા નિરાકારવાદી માયાવાદી છે પોતાના ગુરુની મૂર્તિ રાખી છે, એને હાર પહેરાવે છે. જ્ઞાન ક્યાંથી મળ્યું? સાકારમાંથી. તમારે આકાર છે? તો કે હા. તમારા પિતાજીને આકાર હતો? તો કે હા મારા પિતાજીને આકાર હતો. અચ્છા, તમારા દાદાને? તો કે હા એને. તમારા પરદાદા? તો કે આ ફોટામાં છે, ગુજરી ગયા છે, પણ ફોટામાં જે મોટી મોટી મૂછું માથે પાઘડી આકાર એનો હતો. અચ્છા, એના પિતાજીને આકાર છે? તો કે હોય જ નહીં, એમને તો દાદા કેમ આવ્યા હોય? એના પિતાજીને આકાર છે? તો કે હોય જ નહીં, એમને દાદા ક્યાંથી આવ્યા હોય? અરે લોજિકલી વિચારો, લોજિકલી, કે બરાબર આ જગતની એવી કોઈ વસ્તુ નથી કે જે નિરાકારમાંથી પ્રગટ થઈ હોય. એક વસ્તુ મને બતાવો કે જેનો પેલા કોઈ આકાર નહોતો ને પછી એને આકાર ધારણ કર્યો હોય, બરાબર? તો તમારો આકાર છે, તમારા પિતાજીનો આકાર છે, તમારા દાદાનો આકાર છે, એના પપ્પાનો આકાર છે, તમારા પરદાદાના બધાયના આકાર છે, પણ એ બધાયનો બાપ છે અહમ બીજ પ્રદહ પિતા, એનો આકાર નથી. આ કેવું લોજિક છે? મૂર્ખાઓની ફિલોસોફી છે. એટલે ભગવાન કહે છે અવ્યક્તમ વ્યક્તિ માપન્નમ મન્યતે મામ અબુદ્ધય. અહીંયા હું બુદ્ધિ વગરના કહું છું, ભગવાન પોતે કે છે એટલે હું કહું છું. ભગવાન પોતે કે છે કે બુદ્ધિ વગરના છે, અબુદ્ધય છે, કે મામ મને મન્યતે માને છે. શું? તો કે અવ્યક્તમ, મને નિરાકાર માને છે. એ લોકો કેવા છે? અબુદ્ધય. શું કામ ભગવાન એને બુદ્ધિ વગરના કીધા? તો કે પરમ ભાવમ જાનંતો, મારો એ પરમ ભાવને જાણતા નથી, કે હું મમ અવ્યયમ, મારો કોઈ વ્યય થતો નથી. બીજું અનઉત્તમમ, બરાબર, મારાથી ઉત્તમ બીજું કોઈ છે નહીં. એવું નથી કે પેલા હું નિરાકાર હતો, બરાબર, પછી હું સાકારમાં આવી ગયો. સાકારમાં મેં શરીર ધારણ કર્યું અને શરીર મારું ગયડું થઈ ગયું, હું મરી ગયો, શરીરનો વ્યય થઈ ગયો, પાછો હું નિરાકાર થઈ ગયો. ભગવાન કે મમ અવ્યયમ, મારો કોઈ વ્યય થતો નથી. ઇઝ ઇટ ક્લિયર? બરાબર. તો ભગવાન નિરાકાર નથી, ભગવાનનું સ્વરૂપ છે. કેવું સ્વરૂપ છે? સચ્ચિદાનંદ વિગ્રહ. સ્વયં આપણા બધાના પિતાજી બ્રહ્માજી કે છે. શું કે છે? ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ, સતચિત આનંદ વિગ્રહ છે, ભગવાનનું સ્વરૂપ છે, બરાબર. તો આવા લોકો જે છે નિરાકારવાદીઓ, ભગવાનને પામી નથી શકતા. બહુમાં બહુ તો જ્ઞાન માર્ગ ઉપર ચાલે તો એ પ્રકાશ સુધી પહોંચી શકે તેજ, બરાબર, ભગવાનને નથી જોઈ શકતા. શું કામ? કારણ કે ભગવાન એ અધિકાર પોતાની પાસે રાખેલો છે, કોની સામે પ્રગટ થવું અને કોની સામે પ્રગટ ના થવું, બરાબર. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત મૂઢો એમ ના અભિજાનાતી. ભગવાન કે મૂર્ખાઓ કોઈ દિવસ મને જાણી ના શકે, મૂર્ખાઓ કોઈ દિવસ મને જોઈ ના શકે.
બરાબર. ભગવાને પોતાની પાસે એ હક રાખેલો છે કોની સામે એને પ્રગટ થવું, કોની સામે પ્રગટ ના થવું. બરાબર. એટલે ભગવાન પોતે બધાની સામે પ્રગટ થતા નથી. એટલા માટે ભગવાન યોગ માયાની પોતાની શક્તિ વડે, બરાબર, જે બ્રહ્મ જ્યોતિનો પ્રકાશ વડે પોતે ઢંકાઈ જાય છે. ભગવાન બધું જાણે છે. વેદાહમ સમસ્તિતાની વર્તમાની ચ અર્જુન ભવિષ્યાની ચ ભૂતાની મામતું વેદન કશ્ચિત. ભગવાન તો બધું જાણે છે, આપણે ભગવાનને જાણતા નથી. શું કામ? કારણ કે ભગવાને આપણને એક લવ લેટર લખ્યો છે, શ્રીમદ ભગવદ્ ગીતા નામનું, પણ આપણે લેટર ખોલતા જ નથી. બરાબર ને? તમારી પ્રેમિકા હોય, તમને પ્રેમ કરતા હોય, તમને લવ લેટર લખે તો લેટર ખોલવો પડે ને. લેટર ખોલો તો તમને ખબર પડે તમારી પ્રેમિકા, તમારા પતિ પત્ની શું કહેવા માંગે છે. લેટર ખોલતા જ નથી તો કેમ ખબર પડશે? એટલે ભગવાન કહે છે તમે જાણતા નથી મને, હું બધું જાણું છું, તમે જાણતા નથી. બરાબર. અને છેલ્લે ભગવાન કહે છે યે શામ તો અંતગતમ પાપમ જનાના પુણ્ય કર્મણા. કોણ ભગવાનની ભક્તિમાં દ્રઢ વ્રત થઈ શકે કે જેના બધા પાપ કર્મો ઓછા થવાની શરૂઆત થઈ ગઈ છે, નીકળવાનું બધો કચરો ધીમે ધીમે જેનો નીકળી રહ્યો છે, માત્ર એ જ દ્વંદ્વ મોહ નિર્મુક્તા. એ દ્વંદ્વોમાંથી, સુખ દુઃખ માંથી બહાર નીકળે, લાભ હાનિ માંથી બહાર નીકળે અને મારી ભક્તિમાં પરોવાઈ જાય છે. અને છેલ્લા બે જે શ્લોક હવે આવે છે 29 અને 30, એમાં ભગવાન જે શ્લોક બોલે છે એ શ્લોકની અંદર ઘણા બધા અઘરા શબ્દ આવે છે, જે મેં થોડા રેડ કર્યા છે અહીંયા. બ્રહ્મ, અધ્યાત્મ, કર્મ અને 30માની અંદર અધિભૂત, અધિદેવ, અધિયજ્ઞ, પ્રયાણ કાલે, આ બધા શબ્દ અર્જુનને થોડા અઘરા લાગે છે. એટલે આ બે શ્લોક લઈ અને અર્જુન આગળ 8મા અધ્યાયમાં ભગવાનને પૂછશે કે ભગવાન આ બે શ્લોકની અંદર થોડુંક સમજાણું નહીં, એના વિશે થોડુંક મને કહો ને. એટલે ભગવાન 8મા અધ્યાયમાં આ બે શ્લોકને વિસ્તારપૂર્વક વર્ણન કરશે. બરાબર. તો ખરેખર જે બુદ્ધિશાળી મનુષ્ય હોય, ભગવાન કહે છે જરા અને મરણમાંથી મુક્ત થવા જોઈનો પ્રયત્ન કરતો હોય, જરા એટલે ગડપણ, મૃત્યુમાંથી બહાર નીકળવું હોય, મારી ભક્તિનો ભગવાન કે આશ્રય લે છે. મામ આશ્રિત્ય. મામ એટલે કોનો આશ્રય? મામ એટલે કોણ બોલે છે? કૃષ્ણ. બહુ ક્લિયર છે ને ભગવદ્ ગીતા. ઓકે. તો આવી રીતના આ બે શ્લોકના જે શબ્દો અઘરા લાગ્યા અને એ શબ્દ થકી આગળનો આખો અધ્યાય શરૂઆત થશે. તો આવી રીતના પરમેશ્વર વિશેનું જ્ઞાન, ભગવાનની બહિરંગા શક્તિ વિશેની ચર્ચાઓ મોટા ભાગે અહીં પૂર્ણ થઈ. અને આગળ ઘણું બધું ભાગવતમની અંદર બહુ વિસ્તારપૂર્વક આવે છે હજી. બરાબર. પેલા આપણે ભગવદ્ ગીતા બરાબર સમજી લઈએ તો આપણે ધીમે ધીમે આગળ ભાગવતમની અંદર પણ વિસ્તારપૂર્વક છે તો વાંચીએ. પણ જ્યાં સુધી આ વાંચશું નહીં, સમજશું નહીં, તો ભગવાન પ્રત્યે આપણને પ્રેમ નહીં થાય. બરાબર. આપણને સંશય રહેશે, આપણને શંકાઓ રહેશે શાસ્ત્રમાં. અને જ્યાં સુધી આપણે શંકા રહેશે ત્યાં સુધી આપણે ભક્તિ માર્ગ ઉપર આગળ વધી નથી શકતા. ઓકે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ की जय, श्रील प्रभुपाद की जय, गुरु महाराज की जय. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे